राम राम हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे। राधे राधे बोल राधे राधे, राधे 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 राधे, राधे राधे बोल राधे राधे, राधे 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 राधे। हे राधा रानी की जय, महारानी की जय, राधा रानी की जय, महारानी की जय। बोलो बरसाने वाली की जय जय जय, बोलो बरसाने वाली की जय जय जय। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। राधे राधे बोल राधे राधे, राधे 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 राधे, राधे राधे बोल राधे राधे, राधे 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 राधे। हे राधा रानी की जय, महारानी की जय, राधा रानी की जय, महारानी की जय। बोलो बरसाने वाली की जय जय जय, बोलो बरसाने वाली की जय जय जय। राधे राधे बोल राधे राधे, राधे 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 राधे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। हरे कृष्ण। खूब खूब धन्यवाद उर्मिला हरे माताजी कृष्ण અને प्रभु બધા જ વહાલા વૈષ્ણવો, ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા એડવાન્સ કોર્સ લેવલ 2 સાતમો અધ્યાય વિભાગ પહેલાની ચર્ચાઓમાં આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। નમ્રતા માતાજી, તેજલ માતાજી, કૃષ્ણ કૃપાલય પ્રભુ, આરતી માતાજી, दीपल माताजी, जयश्री बा परमार माताजी, जिज्ञासा पित्रोड़ा माताजी, जिग्नेश गोसाई प्रभु, मुकेश प्रभु, मुक्ति माताजी, नीजा माताजी, पुष्पा माताजी, विक्रमी कृष्ण प्रभु, वेलकम। कृष्ण प्रभु जी, हरे कृष्ण दंडवत प्रभु जी, प्रणाम, दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभु प्रभु, दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभु जी, वेलकम। हरे कृष्ण स्वागत प्रभु है। जी, हरे कृष्ण। हरे कृष्ण, हरे हरे कृष्ण प्रभु कृष्ण, हरे कृष्ण। ચાલો આરતી માતાજી, તમને કો હોસ્ટની પરમિશન આપી છે, બેકગ્રાઉન્ડ જોઈ લેજો તમે। ચાલો શરૂઆત કરશું। ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલાચરણથી આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ। શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्री विशाखान्वितंश्च। हे कृष्णा करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमस्तुते। तप्त कांचन गौरांगी
શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવે પ્રણમામિ હરિપ્રિયે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નિતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. વેલકમ. વ્રજરાની વિનીતા માતાજી હરે કૃષ્ણ. રતિલાલ હરે પ્રભુ કૃષ્ણ પ્રભુજી, સાદા પ્રણામ. દંડવત પ્રણામ. હરે માતાજી. કૃષ્ણ નૈના પ્રભુજી. ઠક્કર માતાજી હરે કૃષ્ણ. સાદર અર્ચના પ્રણામ. દવે માતાજી દંડવત પ્રણામ. ગીતા હરે પ્રિયા કૃષ્ણ વ્રજરાની પ્રભુજી. માતાજી, અંકિતા હરે પટેલ કૃષ્ણ માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ આરતી ને પ્રભુજી. ગાંધી માતાજી હરે કૃષ્ણ. હરે સ્વીટી કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. પાયલ શાહ માતાજી, પારુલ ગોર માતાજી, નૈના નડિયાદરા માતાજી, નીતા ઠાકોર માતાજી. ઓકે. એન હરે હિરલ કૃષ્ણ હર્ષ પ્રભુજી, માતાજી. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. આપ સૌનું હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન બેંગલુરુ શ્રી સાધા મંદિર તરફથી ભગવદ ગીતા લેવલ 2 અધ્યાય નંબર 7 ના વિભાગ પહેલાની ચર્ચાઓ કરવા માટે. અત્યાર સુધી આપણે અધ્યાય 6 પૂર્ણ કરી ચૂક્યા છીએ. બરાબર. કર્મયોગ ના જે ચેપ્ટર એ પૂર્ણ થયા. હરે કૃષ્ણ. વેલકમ ડોક્ટર અર્ચના ચૌહાણ માતાજી. સ્વાગત છે આપનું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. કૃષ્ણા દવે માતાજી એન્ડ હિરલ પાઠક માતાજી. વિશાલ વોરા પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. પધારો. શરૂઆત કરશો. જ્યોતિ ઉપાધ્યાય માતાજી વેલકમ. કિરણમયી કેશવી માતાજી એન્ડ માનસી માતાજી પ્રભુજી, સાદા. સાદર પ્રણામ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ચાલો શરૂઆત કરીએ આજનું અધ્યાય તરફ આગળ વધીએ. ખૂબ સુંદર અધ્યાય 7મો પરમેશ્વરનું જ્ઞાન, જ્ઞાન વિજ્ઞાન યોગ થી શરૂઆત થાય છે. આગળ જે યસ પરેશ શાહ પ્રભુજી વેલકમ. હરે કૃષ્ણ. વેલકમ પ્રભુ વેલકમ. તો 6 અધ્યાયની ચર્ચાઓ આપણે બધા સાથે મળીને પૂર્ણ કરી ચૂક્યા છીએ લેવલ 2 માં. તો પેલા અધ્યાયમાં અર્જુન યોગમાયામાં મુકાય કન્ફ્યુઝન ના કારણે યુદ્ધ ના કરવાનું વલણ ધરાવે અને ભગવાનને 4 પ્રશ્ન પૂછે. બીજા અધ્યાયની શરૂઆતમાં એક બીજું 5મી શંકા રજૂ કરે. આમ 5 શંકાઓ ભગવાનની સામે રજૂ કરે. 5 શંકાના જવાબ ભગવાન બીજા અધ્યાયમાં એક સાથે આપે અને અર્જુન થોડા કન્ફ્યુઝ થાય. ત્રીજા અધ્યાયની શરૂઆતમાં ફરીથી અર્જુન પૂછે છે પ્રભુ મારે શું કરવાનું? કર્મયોગ તરફ આગળ વધુ, જ્ઞાન યોગ તરફ આગળ વધુ. ભગવાન ત્રીજો અધ્યાય કર્મયોગ, ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન બરાબર એક સાથે કન્ટિન્યુમાં આપે છે. તો અર્જુન ફરીથી 5મા અધ્યાયમાં કન્ફ્યુઝનમાં મુકાઈને ભગવાનને પૂછે કે પ્રભુ શું કરવું, કર્મયોગ કે જ્ઞાન યોગ? મારો પ્રશ્ન એને એ જ હજી ઉભો છે. ત્યારે ભગવાન અર્જુનને 5મા અધ્યાયમાં સમજાવે છે અર્જુન કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ એટલે કે કર્મ સંન્યાસ યોગ તરફ આગળ વધો. બરાબર. જે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન છે એ દિવ્ય જ્ઞાનનો ઉપયોગ કરો અને ત્રીજો અધ્યાય કર્મયોગને ફોલો કરો. તો આ રીતના અર્જુનના કન્ફ્યુઝન 5મા અધ્યાયના અંતે દૂર થયા. બરાબર. 5મા અધ્યાયના અંતે ભગવાને અર્જુનને શાંતિ સૂત્ર આપ્યું. તમને ને મને પણ શાંતિ સૂત્ર આપ્યું કે કઈ રીતના આપણે શાંતિ પામી શકીએ. બીજા કોઈને કોહોસ્ટની સેવા લેવી છે? માઇક મ્યુટ અનમ્યુટ કરવા માટે, વિડીયો ઓન ઓફ કરવા માટે તો હેન્ડ રેઝ કરજો. તમે લોકો આખા ક્લાસમાં હાજરી આપવાના હોય તો હું તમને સેવા આપી શકું છું. ખૂબ મહત્વનું છે. સેવા મળવી એ બહુ મોટી વાત છે. આપણને ઓનલાઈન છીએ એટલે કદાચ આપણને સેવાનું એટલું મહત્વ કદાચ ના હોય, પણ ધીમે ધીમે તમે જેમ શાસ્ત્ર વાંચતા જશો તમને ખબર પડે છે કે સેવાનું ખૂબ મહત્વ છે, ખૂબ મહત્વ છે. ચાલો ઘણા બધા કોહોસ્ટ આજે બનાવી દીધા છે. બેકગ્રાઉન્ડ જોઈ લેજો. ઓકે.
4-5 કોષ છે. સ્વાતિ માતાજી, આરતી માતાજી, સુરક્ષા માતાજી, હિરણમય માતાજી અને ઉર્મિલા માતાજી, અને હું તો છું જ પાછું બીજા દિવસથી. તો આપણે 5 કોષ છીએ અને હું હોસ્ટ પણ છું. ઓકે, તો લગભગ બધા પ્રશ્નના ડાઉટ ત્યાં પૂર્ણ થયા અને કર્મયોગ તરફ અર્જુન આગળ વધી રહ્યા હતા. ત્યાં અર્જુનના મનમાં એક પ્રશ્ન હજી ઉદ્ભવે છે કે આના કરતા તો જંગલમાં જવું વધારે સારું નહીં, અષ્ટાંગ યોગની સાધના. તો ભગવાને આખો અષ્ટાંગ યોગ આપ્યો, બરાબર. અને જેની પૂર્ણાહુતિ કરીને છેલ્લો શ્લોક છે એ આગળના 6 અધ્યાયનો સાર છે. એ કયો શ્લોક છે? કન્ક્લુડિંગ 6 અધ્યાયનું સર્વેષાં મતગતેન અંતરાત્મનાં શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયયુક્તોતમ મત. વેરી ગુડ, ખૂબ સરસ. યોગીનામ અપી સર્વેષાં મદ્ગતેન અંતરાત્મના. આ જે શ્લોક છે એના એક એક શબ્દની સંધિ છૂટી પાડો, ગુજરાતીમાં એને યાદ રાખો, એક એક શબ્દ. કારણ કે આ શ્લોક દ્વારા ભક્તિમાં તમે ઉન્નત થશો અને ભક્તિમાં તમારું પતન નહીં થાય. બીજા કોઈના શબ્દો દ્વારા, વાણી દ્વારા તમારું ભક્તિમાં તમારો જે વિશ્વાસ છે એ ડગશે નહીં. એટલા માટે ભગવદ્ ગીતાનું જ્ઞાન બહુ જરૂરી છે. કારણ કે ભગવાને એકદમ ક્લિયરલી કહ્યું છે, યોગી નામ અપી સર્વેશામ, બધા જ પ્રકારના યોગીઓમાંથી, મત ગત્યન અંતરાત્મના, જેના અંતઃકરણમાં માત્ર મારું ચિંતન થાય છે, મારું ચિંતન થાય છે, બરાબર. શ્રદ્ધાવાન, અને જે શ્રદ્ધાપૂર્વક ભજતે, મારું ભજન કરે છે, યો મામ, કૃષ્ણ કહે છે જે શ્રદ્ધાપૂર્વક મારું ભજન કરે છે, મારી ભક્તિમય સેવામાં જે ગળા ડૂબ થયેલો છે, જેના અંતઃકરણમાં ચિંતન મારું થાય છે, બરાબર. સમય યુક્ત તમો મત. અર્જુન આ જ યોગી છે, આ જ યોગી છે. યોગીની જો વ્યાખ્યા આપણે સાંભળવી હોય તો આ 6ઠ્ઠો અધ્યાય નો 47મો શ્લોક છે એ અલ્ટિમેટ યોગીની વાત છે. એટલે આગળ આપણે જે અધ્યાયની ચર્ચા કરી, બરાબર, એમાં પણ જ્યાં જે યોગી શબ્દ આવે છે ત્યાં શ્રીલ પ્રભુપાદજી ભક્તિ યોગીની ચર્ચા કરી રહ્યા છે. જ્યાં જ્યાં યોગી શબ્દ આવે છે, બરાબર, ત્યાં શ્રીલ પ્રભુપાદજી શબ્દ વાપરે છે ભક્તિમય સેવા અથવા ભક્તિ યોગી, બરાબર. એટલે આ બધા શ્લોકો ખૂબ ધ્યાનપૂર્વક આપણે સાંભળવાના છે, સમજવાના છે. આ અધ્યાય ખૂબ સરસ હતો અને ખૂબ ડાઉટ આપણા બધા ક્લિયર થયા 6ઠ્ઠા અધ્યાયમાં. 7મો અધ્યાય ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે, પણ અહીંથી ભક્તિ યોગની શરૂઆત થાય છે, ભક્તિ યોગ, બરાબર. અને એનો વિભાગ પહેલામાં આજે આપણે એન્ટર થવાના છીએ, બરાબર. તો 6ઠ્ઠા અધ્યાયના સારાંશમાં ભગવાને અર્જુનને કીધું કે અર્જુન, મદ ગતે અંતરાત્મના, શ્રદ્ધાવાન ભજતે યો મામ, શ્રદ્ધાપૂર્વક મારું ભજન કરો, મારું ને માત્ર મારું ચિંતન કરો, બરાબર. તો અર્જુન કહે પ્રભુ એના માટે તમારું જ્ઞાનની જરૂર પડશે. કારણ કે ચિંતન કોનું થાય? ચિંતન એટલે શું? ચિંતન એટલે શું? બોલો બોલો. સતત એના વિચાર કરવા. સતત એના વિચાર કરવા. પછી બીજું ચિંતન એટલે શું? અલગ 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 સતત એનું સ્મરણ કરવું, સતત એના વિચાર કરવા. હવે ત્રીજો જવાબ આપો. યાદ કરો. યાદ કરવું. ચાલો, ધ્યાન કરવું. ધ્યાન કરવું. સતત ભક્તિ કરવી. 5મો જવાબ આપો. 5મો જવાબ. એના વિશે વિચારવું આવી ગયું, સ્મરણ કરવું આવી ગયું, યાદ કરવું આવી ગયું, ભક્તિ કરવી આવી ગઈ. હરે કૃષ્ણ પ્રભુજી, એના વિશે યાદ કરીને એ પ્રમાણે આચરણ કરવું. યાદ કરીને આચરણ કરવું. હરી બોલ. ચાલો, યાદ કરીને આચરણ કરવું. દરેક કાર્ય કરતી વખતે ભગવાનને આગળ રાખવા. દરેક કાર્ય કરતી વખતે ભગવાન આગળ રાખવા. ઓકે, ચાલો. હજી સેન્ટરમાં રાખવું. સેન્ટરમાં. કોઈ પણ કાર્ય કરતા હોય, કામ કરતા હોય કે કોઈની સાથે વાત કરતા હોય, બેકગ્રાઉન્ડમાં તમારે જે વિચારો ચાલતા હોય એને ચિંતન કહેવાય. હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે, હરે કૃષ્ણ. આવી ગયા બધાના જવાબ? કોઈને કઈ આમાં એડ કરવું છે? સતત સ્મરણ કરવું, સતત યાદ કરવું, ચિત્ત લગાડવું. શું કયો છો? સતત ચિંતન કરવું, ભક્તિમય સેવા કરવી, યાદ કરીને કહે છે એ પ્રમાણે પાલન કરવું. કેટલા બધા જવાબ છે, બરાબર. પણ હું તમારા જેટલા બહુ જ્ઞાની નથી, એટલે હું એક સાદો તમને અર્થ સમજાવું છું કે ભાઈ, ચિંતન કરવું એટલે ચિંતા કરવી. સિમ્પલ. ચિંતન કરવું એટલે એની ચિંતા કરવી. તમારી ઘરે નાનું બાળક હોય, બરાબર,
નાનું બાળક પહેલી વખત સ્કૂલે થી પ્રવાસમાં ગયું, બરાબર, પ્રવાસમાં ગયું તો માં આખો દિવસ એનું ચિંતન કરે, મારા દીકરાએ જમી લીધું હશે કે નહીં, મારા દીકરાને ટીચર બરાબર સાચવતા હશે કે નહીં, પાણીની આજુબાજુમાં તો નહીં જાય ને, પહાડ ટેકરી હશે તો ત્યાં ધ્યાન તો રાખશે ને, થોડી થોડી વારે ફોન કરે, બધું બરાબર તો છે ને, ટીચરે ટાઈમ આપ્યો હોય પ્રવાસમાંથી બસ છે 10 વાગે આવી જશે, 10 ને 10 મિનિટ થાય, ક્યાં પહોંચ્યા છો, હજી કેમ નથી આવ્યો, બધું બરાબર ચાલે છે ને, બરાબર, જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી સતત એનું ચિંતન થાય, સતત એની ચિંતા થાય, સતત ચિંતા થાય. તો ચિંતન કોનું થાય કે જેને આપણે ઓળખતા હોય એનું, કે ખોટી વાત છે? ચિંતા કોની થાય આપણને? જેને આપણે ઓળખતા હોય ને એની જ આપણને હૃદયથી ચિંતા થાય, બરાબર. રોડ ઉપર કાર લઈને જતા હોય, કેટલા બધા એક્સિડન્ટ થયેલા હોય છે, બરાબર. અહીંથી તમે સુરત જાવ તો રસ્તામાં કેટલા એક્સિડન્ટ મળે, બધી જગ્યાએ આપણે ઉતરીને ચિંતા કરીએ છીએ? બધી જગ્યાએ નથી કરતા, અથવા કરીએ છીએ તો પણ એક્સટર્નલી છે. પણ જયારે આપણને ખબર પડે કે આપણા જ ઘરનું કોઈક સભ્યનું એક્સિડન્ટ થયું છે ત્યારે ભાવ જુદો છે, બરાબર. એ જે ચિંતા છે, જે ચિંતન છે, જુદું છે. તો આ જે ચિંતા છે, આ જે ચિંતન છે, સતત કૃષ્ણને યાદ કરવા, સતત કૃષ્ણ ચિંતન કરવું, સાદી ભાષામાં કહું તો ચિંતા કરવી. ઉનાળો આવે ને આપણે એસી માં સુતા હોય, પણ આપણા ગોપાલ છે, બરાબર, એ ગરમીમાં સુતા હોય તો અડધી રાત્રે સફાળા જાગી જઈએ આપણે, બરાબર, કે મારા ગોપાલને ગરમી નહીં થતી હોય, બરાબર. આપણે બહાર ગયા હોય તો આપણે બહાર જમી લઈએ તો આપણે તરત જ પ્રશ્ન થાય કે મારા ગોપાલ જમ્યા હશે કે નહીં જમ્યા હોય, પ્રશ્ન થાય ને આપણને, બરાબર. તો ચિંતન થવું, ચિંતા થવી, બરાબર. ભગવાન કહે છે મારું. તો અધ્યાય 7માં ભગવાન પોતાના વિશે જ્ઞાન આપશે, જેથી આપણે ભગવાનને ઓળખી શકીએ, તો આપણને ભગવાનનું ચિંતન થશે. અલગ અલગ 6 વિભાગમાં અધ્યાયને વહેંચવામાં આવ્યો છે, જેમાં પહેલો વિભાગ ભગવાન શ્રી કૃષ્ણ વિશેના જ્ઞાનનો મહિમા. શરૂઆત થશે શ્રી ભગવાન ઉવાચ. જેવો ભક્તિ યોગની શરૂઆત થઈ, શ્લોકનું પહેલું પદ શું છે? મૈયા આસક્ત મના પાર્થ. પેલું ભગવાને શું માંગી લીધું? બોલો, આનો અર્થ શું છે? મૈયા આસક્ત મના પાર્થ. બોલો. મારામાં આસક્ત વાળા મન વાળો થા. મન આપી દે. તારું મન મને આપી દે. જેવો ભક્તિ યોગની શરૂઆત થઈ, પહેલી જ કૃષ્ણની ડિમાન્ડ શું છે? મન આપી દે ભાઈ, તારું મન મારામાં તું પોરો. હવે આગળ કેટલાય બધા શ્લોકમાં ભગવાન મન વિશેની વાત કરે, તારું મન મારામાં લગાડ, મન ના ભો મત ભક્તો, બરાબર. કેટલી વખત આગળ આવશે? મૈયા આસક્ત મના પાર્થ, તારું મન મારામાં લગાડ. યોગમ યુંજન મદાશ્રય, મત આશ્રય, સંપૂર્ણપણે મારા આશ્રય તું આવી જા. અસંશયમ સમગ્ર મામ, કોઈ પણ પ્રકારની શંકાઓથી તું રહિત થા, સંદેહ ડાઉટ થી તું રહિત થા, બરાબર. ભગવાન અહીંયા પૂર્ણપણે આપણને સમજાવી રહ્યા છે કે આપણે શું કરવું જોઈએ. ભગવાનને પૂર્ણપણે જાણવા હોય તો શું કરવું જોઈએ? તો પહેલું તો મનને ભગવાનમાં લગાડવો, મનની આસક્તિ કૃષ્ણમાં હોવી જોઈએ. અને બીજું, ભગવાનની ભાવનાથી સિદ્ધ થવું પડશે. ભગવાનને જાણવાની આપણી કેટલી તૃષ્ણા છે ને, એટલા પ્રમાણમાં આપણે કૃષ્ણને જાણી શકીશું. ઘણા બધા ટ્રાય કરે છે, ભગવાનને જાણી નથી શકતા. તો ભગવાન કહે છે ને, યે યથા મામ પ્રપદ્યન્તે તામ તથૈવં ભજામ્યહમ. તમે ભાઈ જેટલું મારા વિશે જાણવા ઈચ્છો છો, હું એટલું તમારા માટે વ્યવસ્થા કરીશ. તમારે ના જાણવું હોય તો કઈ વાંધો નથી, તો એવી વ્યવસ્થા થશે. તમે એમ કહો કે મારે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, એ રીતના જાણવું છે ભગવાન, એ રીતના વ્યવસ્થા તમારી કરશે, બરાબર. યે યથા મામ પ્રપદ્યન્તે, બરાબર. તો મન કૃષ્ણમાં લગાડવાનું, નિરાકારમાં નહીં. ભગવાન આ એવું નથી કહેતા કે તમારું મન નિરાકારમાં લગાડો, જ્યોતિમાં લગાડો, તેજમાં લગાડો, પ્રકાશપુંજમાં લગાડો, ઓમમાં લગાડો, નહીં. મૈયા આસક્ત મના પાર્થ, એ પાર્થ સંપૂર્ણપણે તારું મન મારામાં અનુરક્ત કર, બરાબર. અને ભગવાન કહે છે યથા જ્ઞાસિ તત્શૃણુ. તત્શૃણુ શબ્દ બહુ મહત્વનો છે. તું સાંભળ અર્જુન, સાંભળ. સાંભળવું, શ્રવણ કરવું એ બહુ જ મહત્વની વસ્તુ છે. શ્રવણ કરવાથી અસંશયમ સમગ્ર મામ, બધી પ્રકારના જે સંશય જે છે, જે ડાઉટ છે, શું થઈ જશે? દૂર થઈ જશે. સાંભળવાથી, શ્રીલ પ્રભુપાદજીના પુસ્તકો વાંચવાથી, શ્રીલ પ્રભુપાદજીના લેક્ચર સાંભળવાથી શું થશે? અસંશયમ, બધા ડાઉટ છે દૂર જશે. કારણ કે શાસ્ત્ર, જો કોઈ પણ વસ્તુ
ને સમજવા માટે, વ્યક્તિને સમજવા માટે, વસ્તુને સમજવા માટે, રિસર્ચ કરવા માટે 3 પદ્ધતિ છે. પ્રત્યક્ષ પ્રમાણ, અનુમાન પ્રમાણ અને આપ્તોપદેશ પ્રમાણ. કયા પ્રમાણ છે? પ્રત્યક્ષ, અનુમાન અને આપ્તોપદેશ. આ 3 મુખ્ય પ્રમાણ છે. અને આ 3 પ્રમાણ દ્વારા જ અત્યારનું વિજ્ઞાન છે એ પણ રિસર્ચ કરે છે. આજનું સાયન્સ જે રિસર્ચ કરે છે ને, આ 3 પ્રમાણ ઉપર આધારિત એનું રિસર્ચ છે. પણ મોટા ભાગે અનુમાન પ્રમાણ ઉપર અત્યારનું વિજ્ઞાન ચાલે છે, જેને હાઇપોથિસિસ કહેવાય. કારણ કે વિજ્ઞાન એવું કહે છે કે હું જે પ્રત્યક્ષ જોઉં એ અમે સ્વીકારીએ, જે અમે આંખેથી જોઈએ, કાનેથી સાંભળી અમે આનો સ્વીકાર કરીએ છીએ. જે આંખેથી દેખાતું નથી એનો અમે સ્વીકાર કરતા નથી. તો 3 પ્રમાણમાં પ્રત્યક્ષ પ્રમાણ એટલે આંખેથી જોવું એ પૂરતું છે? બોલો, પૂરતું પ્રમાણ છે? એનાથી સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરી શકાશે? આંખેથી જોવું પૂરતું પ્રમાણ છે કે નહીં? જવાબ આપો. ના કરી શકાય, કારણ કે આપણી ઇન્દ્રિય અધૂરી છે. ઇન્દ્રિય અધૂરી છે. એક ઉદાહરણ આપો મને, એક ઉદાહરણ કે આંખેથી જોવું એ અપૂરતું કેવી રીતના છે. કોઈ હેન્ડરેસ કરવાની થોડી ટેવ પાડીએ આપણે, એટલે આ બધું એકાબીજાના અવાજ ને બધું ક્લેશ થઈ જાય છે ને, ના થાય. કારણ કે આઈ હોપ કે તમને હવે હેન્ડરેસ કરતા બધાને આવડી ગયું હશે, બરાબર? એટલે હેન્ડરેસ કરી દો, એટલે 1-2 હું પ્રશ્ન પૂછી શકું અને મને ખબર પડી જાય કેટલાના ડાઉટ પણ ક્લિયર છે, બરાબર? બોલો, કોણ બોલશે? લલિત કુમાર પ્રભુ, ચાલો, તમે નથી બોલ્યા, બોલો શું કહો છો? એક ઉદાહરણ મને આપો કે આ અપૂર્ણ કેવી રીતના પ્રત્યક્ષ. સફરજન નો દાખલો બતાડતા હોય છે. સફરજન આગળથી આપણે જોઈએ, પાછળ સડેલું હોય, આગળથી આપણને એકદમ સરસ દેખાય, આખું દેખાય, બરાબર, અને એકદમ હોય સડેલું પાછળ. પરફેક્ટ, બરાબર છે. બીજું એક્ઝામ્પલ આપો જય કિશોરી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આપણી આંખો છે એ અંધારાની અંદર જોઈ શકતી નથી, પણ અજવાળાની અંદર જોઈ શકે છે. તો અંધારામાં એની મર્યાદા છે. સેમ વસ્તુ કાનમાં પણ, કે અમુક અંતર સુધીનો જ આપણને અવાજ સંભળાય છે, પછીનો આપણને અવાજ સંભળાતો નથી. એટલે આપણી બધી ઇન્દ્રિયોની તે લિમિટેશન આવી જાય છે. બરાબર, લિમિટેશન, બરાબર છે, લિમિટેશન છે. અમુક ડેસિબલ નો અવાજ તમે સાંભળી શકો, એનાથી ઓછા કે વધારે ડેસિબલ નો અવાજ નથી સાંભળી શકતા. તો શું એ અવાજ અસ્તિત્વ નથી ધરાવતો? અવાજ તો અસ્તિત્વ ધરાવે છે, પણ આપણી ઇન્દ્રિય અપૂર્ણ છે. તો પ્રત્યક્ષ પ્રમાણ છે એ કેવું છે? અપૂર્ણ છે. અનુમાન પ્રમાણ તો આમ પણ અપૂર્ણ છે, કે અનુમાન પ્રમાણ તો કદાચના બેઝ ઉપર ચાલે છે. કદાચ આમ હશે. મારું ગ્રેજ્યુએશન પૂરું થયું, ગ્રેજ્યુએશન પૂરું કર્યા પછી હું તમને રિયલ ઇન્સિડન્સ કહું. પોસ્ટ ગ્રેજ્યુએશન કરવા ગયા, MS કરવા ગયા, માસ્ટર ઓફ સર્જરી. માસ્ટર ઓફ સર્જરીમાં 3 વર્ષ હોય. 3 વર્ષમાં તમારે એક રિસર્ચ પેપર ગવર્મેન્ટને તમારે મૂકવાનું હોય, બરાબર? તો મારું રિસર્ચ પેપર હતું કે 2 પ્રકારની સર્જરીની કમ્પેરિઝન કરવાની, એક જૂની પદ્ધતિ અને એક લેટેસ્ટ પદ્ધતિની સર્જરી. આ બેની કમ્પેરિઝન કરી અને એનો ડાટા ગવર્મેન્ટને આપવાનો હતો. તો મારું પોતાનું હાઇપોથિસિસ એવું હતું કે જે લેટેસ્ટ જે સર્જરી છે એ રિઝલ્ટ સારું આપશે. આના ઉપર હું રિસર્ચ કરી રહ્યો હતો, બરાબર? તો 2 વર્ષ સુધી કેટલા બધા પેશન્ટના ડાટા લીધા. 45 પેશન્ટ જૂના સર્જરીમાં, 45 પેશન્ટ નવા સર્જરીમાં, બરાબર? આવી રીતના ઓપરેશન થયા, ડાટા થયા રિસર્ચ સેન્ટરની અંદર. અને મારું અનુમાન એવું હતું કે ભાઈ જે લેટેસ્ટ સર્જરી છે સારું રિઝલ્ટ આપશે. અને જયારે 3 વર્ષ પૂરા થયા અને જે રિસર્ચ કરી અને જે રિઝલ્ટ સામે આવ્યા, તો ઓલમોસ્ટ એવું થયું કે જે જૂની સર્જરી હતા એના રિઝલ્ટ છે એ વધારે બેટર હતા લેટેસ્ટ ટેકનિક કરતા પણ. તો આ મારું અનુમાન પ્રમાણ ત્યાં ખોટું પડ્યું, બરાબર? હાઇપોથિસિસ ત્યાં ખોટો પડ્યો. તો આવી રીતના અનુમાન પ્રમાણ પણ ખોટું છે, રિયલ ઇન્સિડન્સ. અને ત્રીજું છે આપ્તોપદેશ પ્રમાણ, જે આજ સુધી કોઈ ખોટું પાડી શક્યા નથી, બરાબર? યજુર્વેદ ની અંદર એવું લખેલું હતું અને લખેલું છે કે સૂર્ય છે એ સ્ટેબલ નથી. સૂર્ય, અત્યાર સુધી સાયન્ટિસ્ટોને એવું હતું કે બધા જ ગ્રહો છે એ સૂર્યની આસપાસ ફરે છે અને સૂર્ય છે સ્થિર છે. પણ યજુર્વેદમાં હજારો વર્ષ પહેલા લખેલું છે કે સૂર્ય છે એ પણ ફરી રહ્યો છે, એ પણ ફરી રહ્યો છે. અને આજુબાજુમાં બધા ગ્રહો, સૂર્ય છે આ દિશામાં ગતિ કરે તો બધા ગ્રહો આ રીતના આગળ પાછળ ગતિ કરતા કરતા ચાલે છે. આ રીતે સૂર્ય સ્ટેબલ નથી. આ યજુર્વેદમાં લખેલું હતું. આજે વૈજ્ઞાનિકોને માનવું પડે છે કે ના, વાત સાચી છે, સૂર્ય સ્ટેબલ નથી. સૂર્ય પણ પરિભ્રમણ કરે છે. હવે આ જ વસ્તુ તમે આગળ શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર તમે જાઓ અને ત્યાં વાંચો તો ઉતાનપાદના ભાઈ પરિવર્ત મહારાજ, જ્યાં સુધી નામ નથી ભૂલતો, બરાબર? તો એ હતા અને એ એટલા બધા શક્તિશાળી હતા કે એ સૂર્યની પાછળ રથ લઈને સૂર્યને કયા માર્ગ ઉપર જવું એ ગાઈડ કરી શકતા હતા, બરાબર? અને એ ભાગવતમ ની અંદર પણ ઉલ્લેખ છે કે સૂર્ય સ્ટેબલ નથી, સૂર્ય ગતિશીલ છે.
તો ભાગવતની અંદર, વેદોમાં, પુરાણોમાં લખેલું છે, આજે સાયન્સે સ્વીકારવું પડે. તો સૌથી પ્રમાણભૂત જે પ્રમાણ કહી શકો એ કયું છે? આપતોપદેશ. એટલા માટે આજે પણ આયુર્વેદ છે એ હજારો વર્ષ જૂનું છે, પણ આજે પણ એ જ સેમ રિઝલ્ટ આપી રહ્યા છે. જો દર્દી એ પરેજીન બધું પાળે તો એ રિઝલ્ટ ચોક્કસપણે આપી રહ્યું છે. બાકીના બધા પ્રમાણ છે કેવા છે? અપૂરતા છે. એનું એક બીજું તમારી સામે એક સ્લાઇડ છે, તમે જો, બે તમારી સામે ક્યુબ છે, ઉપર અને નીચે. તમારે ખાલી મને એટલું કહેવાનું છે, જૂના પાર્ટિસિપન્ટ જેને ખબર હોય એને નથી કહેવાનું. નવા પાર્ટિસિપન્ટ મને કહો કે આ બેયનો કલર સેમ છે કે જુદો જુદો છે? હેન્ડ રેસ કરો. હું નવા પાર્ટિસિપન્ટ ને પૂછું કે આ બે ક્યુબ જે છે તમે તમારી નરી આંખે જોઈ શકો છો. મુક્તિ માતાજી, આનો કલર સેમ છે કે જુદો જુદો છે? પ્રભુજી જુદો જુદો છે, પણ કદાચ શું કે પડછાયા જેવું છે, એવું કંઈક સમથિંગ લાગે છે પ્રભુજી. હા, પણ એ સેમ છે એ કેમ ખબર પડશે? ચાલો, આ છે જુદો જુદો, બરાબર? હા હા, એના હા, મૂળમાં તમે જવું પડે ને પ્રભુજી. ના, હમણાં હું તમને લઈ જાઉં એના મૂળમાં. આ જ સ્લાઇડમાં હમણાં તમારી સામે જ લઈ જાઉં. તમે એમ કહેશો કે બે એક છે. તમારી આંખને હું ખોટી પાડી દઈશ હમણાં. 5 મિનિટની અંદર તમારી આંખ ખોટી પડી જશે. તમારી આંખ તમને દેખાડે છે કે નીચેનો ક્યુબ છે વ્હાઈટ ઉપર છે અને ઉપરનો જે ક્યુબ છે એ ગ્રે ઉપર છે, બરાબર? તો હવે કેટલાને એવું લાગે છે કે આ ક્યુબનો કલર જુદો જુદો છે? વિજયા ઝાલા માતાજી, આફ્ટર લોંગ ટાઈમ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરી બોલ. ક્યાં ખોવાઈ ગયા હતા? બોલો, એ કહો. માયામાં. માયા દેવીએ પંજો મારી દીધો છે, કેમ? હા પ્રભુજી. વેરી ગુડ. કઈ નહીં, તો કૃષ્ણ પાછા ખેંચીને લઈ આવશે. બોલો, મને કહો, આમાં તમને શું લાગે છે? શાયદ લાઇટ નું રિફ્લેક્શન અલગ અલગ છે બંને ઉપર. બે ક્યુબ અલગ અલગ છે, હા, અને લાઇટ નું રિફ્લેક્શન પણ ત્યાં દેખાય છે. ઓકે, તો હવે તમે એટલું ખાલી કરો કે તમારી મોબાઈલમાં અથવા લેપટોપમાં જે બે ક્યુબ જે છે ને, એ ક્યુબમાં વચ્ચેનો જે ભાગ છે ને, ત્યાં તમારી બે આંગળી મૂકી દો. ખાલી વચ્ચેનો જોઈન્ટ વાળો ભાગ ના દેખાવો જોઈએ, એટલું કરવો જોઈએ. પછી જોવો જોઈએ શું લાગે છે. વચ્ચેનો ભાગ, બરાબર? કેટલો ભાગ? જો મારું કર્સર દેખાય છે, આટલો ભાગ તમે ઢાંકી દો. સેમ લાગે છે. હવે મને કહો કે આ બે કલર સેમ લાગે છે કે જુદા જુદા છે? ચંદ્રિકા માતાજી, શશી માતાજી, બોલો. પ્રભુજી અલગ સેમ જ છે. સેમ લાગે છે. સેમ લાગે છે. સેન્ટરમાં ખાલી આંગળી મૂકી દો આ રીતના. સેન્ટરમાં આંગળી મૂક્યા છે તો બંને સેમ છે. સેમ લાગે. હમણાં કહેતા હતા ને જુદું જુદું છે, મતલબ પ્રભુજી આંખ સેમ આપણી લાગે છે. શોભો દઈ રહી છે. કેમ આવું થયું? કેમ આવું થયું? કયો મુક્તિ માતાજી, કેમ આવું થયું? બે જુદા જુદા લાગે છે. આંગળી લઈ લો, બે કલર જુદા જુદા છે. આંગળી મૂકી દો અને બે કલર સેમ થઈ જશે. હા પ્રભુજી, પણ કેમ આવું થાય છે? કારણ કે આંખ છે એ અપૂર્ણ ઇન્દ્રિય છે. આંખ કેવી છે? અપૂર્ણ ઇન્દ્રિય છે. આવું કેટલી પઝલ તમને મોબાઈલમાં મળી જશે. આ તો મેં મોબાઈલમાંથી ગોતીને પીપીટીમાં નાખી છે. આવું ઘણું બધું તમને મળશે કે તમને ખબર પડી જશે કે આપણી આંખ છે પૂર્ણ નથી. આપણે જે જોઈએ છીએ ખરેખર વાસ્તવિકતા નથી. તમને ખબર છે, આ લોકો જે જતા હોય, જે શિપમાં, જહાજમાં, દરિયામાં, ખબર છે તમને લોકોને? દરિયામાં એ લોકો જતા હોય તો એને બહુ દૂર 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 દૂરના જે શિપ હોય ને, બરાબર, એને હવામાં ઉડતા દેખાય. ખબર છે તમને? મોટું ક્રુઝ હોય ને, ક્રુઝ, એ સમુદ્રથી કેટલું બધું ઊંચું હવામાં ઉડતું હોય એવું દેખાય એને. આનું એક સાયન્ટિફિક નામ પણ છે કે આ ઇલ્યુઝન શું કામ થાય છે. આંખથી એ જોવે તો એને બહુ દૂરનું જે શિપ છે, કારણ કે આંખના જે કિરણો એ સમુદ્રના પાણીમાં જઈ રિફ્લેક્શન થઈ અને ઉપરની સાઈડમાં જતા હોવાના કારણે એ શિપ છે એ સમુદ્રની સપાટીને બદલે એ શિપ છે ઉપર દેખાય. બીજું એક સિમ્પલ ઉદાહરણ છે, આપણે રોડ ઉપર જતા હોય તો દૂર દૂર આપણને પાણી દેખાય, ખાસ તો ઉનાળામાં, ડામરમાં. આ તો તમે બધાએ જોયું હશે. નજીક જાવ તો પાણી ના હોય. આમ તો એક જે એક્ઝામ્પલ છે તો મૃગજળનું છે, રણમાં. પણ રણમાં આપણે બધા ના ગયા હોય, બાકી રણમાં તો આ દેખાય જ. બિચારું જે મૃગ છે, હરણ છે, એ દોડતું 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 પાણી શોધતું શોધતું, ત્યાં પાણી છે, દોડીને જાય તો ત્યાં ના દેખાય, દૂર જોયું તો ફરીથી ત્યાં દેખાય. મૃગજળ દેખાયા રાખે. અને આ વસ્તુ આપણને શહેરોમાં ડામર રોડ ઉપર, હાઈવે ઉપર આપણને દેખાય છે, બરાબર ને? તો મરીન એન્જિનિયરમાં છે, હા, અને આ દેખાય, બરાબર, મને ખ્યાલ છે.
દૂરના સીપો એ હવામાં તમને દેખાય. આટલી આપણી આંખ છે એ ધોકું આપે. તો વૈજ્ઞાનિકો એમ કે અમે આંખથી, હવે મને કહો, જો આમાં મેં તમને બનાવીને આપ્યું છે, હવે કહો કે આ કલર સેમ છે કે જુદા જુદા છે? સેમ થઈ ગયા ને? મેં ખાલી વચ્ચે એક કલર મૂક્યો છે, બીજું કાંઈ કર્યું નથી. જુઓ તમે, બરાબર? તો આ આંખ આપણને ધોકો આપી રહી છે. એટલા માટે સૌથી સાચું જે પ્રમાણ છે એ કયું છે? શ્રવણ. શાસ્ત્ર ખૂબ મહત્વના છે, બરાબર? એટલે આ જાણવું જોઈએ. સંપૂર્ણ સત્ય શું છે એ જાણવું જોઈએ. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો બ્રહ્મ જે છે આંશિક સાક્ષાત્કાર છે, પરમાત્મા એ પણ આંશિક સાક્ષાત્કાર છે, પણ ભગવાનનું જે સર્વોચ્ચ વ્યક્તિત્વ જે છે એ કેવું છે? પૂર્ણ વાસ્તવિકતા છે, બરાબર? તો આ શાસ્ત્ર દ્વારા ખબર પડશે આપણને, બરાબર? તો આપણે ખાસ તો આ જાણવાનું છે. ધ્યાન કેન્દ્રિત આપણે મન ઉપર કરવાનું છે. અને નવધા ભક્તિ જે સેવા જે છે, નવધા ભક્તિમય સેવા છે, ધીમે ધીમે કરીશું. સતત સાંભળીશું. ભગવાનમાં ગુણાતીત ભગવાનનું જે જ્ઞાન છે સાંભળીશું. ધીમે ધીમે સેવામાં, સેવા બહુ મહત્વની છે. સેવા, બરાબર? સેવા કરીશું. ધીમે ધીમે રજોગુણ તમોગુણ થી ધીમે ધીમે બહાર નીકળીશું અને આપણને સંપૂર્ણ સત્યનું ભાન થશે, બરાબર? એટલે નવધા ભક્તિ, અલગ અલગ નવ ભક્તિ: શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સખ્યમ, આત્મનિવેદનમ. શ્રવણમાં મહારાજ પરીક્ષિત, કીર્તનમ સુખદેવ ગોસ્વામી છે, બરાબર? અલગ અલગ આચાર્ય જે છે, બરાબર, એના આચાર્ય છે, બરાબર? તો આગળ વધીએ. બીજા શ્લોકની અંદર ભગવાન હવે એ જ જ્ઞાનનો મહિમાની વાત કરે છે કે હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. ભગવાન અર્જુનને કહે છે, અર્જુન, તને ઇન્દ્રિય ગમ્ય એટલે વ્યાવહારિક, પ્રેક્ટિકલ નોલેજ, અને દિવ્ય એટલે કે ટ્રાન્સેન્ડેન્ટલ. અને આ જાણ્યા પછી તારે બીજું કશું જાણવું પડશે નહીં, બરાબર? એકદમ ક્લિયર. એવું નહીં કે હજી તો ઘણું બધું છે પણ તું પચાવી શકીશ નહીં, બરાબર? એટલે હું તને થોડુંક જ આપું છું. ઈસુ ખ્રિસ્ત જે છે, જીસસ ક્રાઇસ્ટ, બાઇબલ નો ઉપદેશ જયારે આપે છે ત્યારે સામેની જે પ્રજા છે એ પ્રજાના અનુસંધાને જીસસ ક્રાઇસ્ટ એવું કહે છે કે તમારી અત્યારે જે સ્મરણ શક્તિ, પચાવવાની શક્તિ આટલી જ છે, એટલે હું તમને આટલું આપું છું. બાકી હજી ઘણા બધા ઉપદેશ બાકી છે, બરાબર? ઘણું બધું બાકી છે. એટલે તમે કુરાન લઈ લો કે બાઇબલ લઈ લો, એના ઉપદેશો છે મોટા ભાગે ઉપર છલા છે. મોટા ભાગે પશુમાંથી કેમ મનુષ્ય બનવું ને ત્યાં સુધીના જેમાં ઉપદેશ છે, બરાબર? પશુમાંથી મનુષ્ય કેમ બનવું, પણ મનુષ્યમાંથી ભગવત ધામ કેમ જવું, બરાબર, એના ઉપદેશો ત્યાં પ્રાપ્ત થતા નથી. કારણ કે એ લેવલની ચેતના, એ મનુષ્ય જે ધર્મ ને સંપ્રદાયને ફોલો કરે એ લેવલની જેટલી ચેતના, તો એ મુજબના એ ધર્મમાં જે કઈ આચાર્યો આવે, પૈગંબર આવે, દૂત આવે, એ લેવલનું એને જ્ઞાન આપે. પણ સનાતન ધર્મ, બરાબર, એનું લેવલ હાયર છે. એટલે ભગવાન અહીંયા કહે છે કે હું તને એ લેવલનું જ્ઞાન આપીશ કે જાણવા યોગ્ય, ખુલ્લમ ખુલ્લા. બીજું કઈ જાણવાની જરૂર નથી. ઇટ ઇઝ કમ્પ્લીટ નોલેજ, કમ્પ્લીટ. બીજું કઈ જાણવાની જરૂર નથી, બરાબર? પણ જાણવા માટેની લાયકાત શું? બોલો, જાણવા માટેની લાયકાત શું? ભક્તો અસી મેં સખા ચેતી. તમે ભક્ત હોવા જોઈએ અને તમે પરંપરામાં હોવા જોઈએ, બરાબર? આનાથી ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે. બીજો તમારી પાસે કોઈ રસ્તો નથી, બરાબર? તો આ હંમેશા યાદ રાખવું પડે. ભક્તો અસી મેં સખા ચેતી. તમે ભક્ત હોવા જોઈએ, તમે ભગવાનના મિત્ર બનવાની કોશિશ કરતા હશો તો અને આ જાણ્યા બાદ બીજું વધારે કઈ જાણવાની જરૂર નથી. જ્ઞાનમ અને વિજ્ઞાનમ. જ્ઞાનમ એટલે અહીંયા અસાધારણ ઇન્દ્રિય દ્વારા જે પ્રાપ્ત થતું એની વાત છે ને વિજ્ઞાનમ એટલે કે દિવ્ય, જેને ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ કહેવાય છે, બરાબર? કારણ કે બધું જ અલ્ટિમેટલી ભગવાનમાંથી આવે છે. સૃષ્ટિનું જે સર્જન થયું, બરાબર, તો જ્ઞાન વિજ્ઞાન એ બધું જ ભગવાનમાંથી જ અલ્ટિમેટલી આવે છે. ભગવાનની એક શક્તિ અવિદ્યા, અને અવિદ્યાનું સંયોજન અહંકાર સાથે જયારે થાય છે, બરાબર, અને એમાં સત્વગુણ અને રજોગુણનું જે કોમ્બિનેશન થાય છે ત્યારે અલગ અલગ પ્રકારના જ્ઞાનની ઉત્પત્તિ થાય છે સૃષ્ટિના સર્જનમાં. તમે લોકો ભાગવતમમાં આવશો ત્યારે તમને વધારે ડિટેલમાં સમજાશે, બરાબર? હવે આગળ તો આટલું બધું જ્ઞાન આપવા છતાં પણ લોકો કેમ ભગવદ્ ગીતામાં આવતા નથી? આપણને પ્રશ્ન થાય ને,
હજારો, બરાબર. આપણે ગુજરાતીઓની સંખ્યા કેટલી વિશ્વની અંદર? કરોડો, બરાબર ને? લલિત કુમાર પ્રભુ શું કહો છો? હેન્ડ ના રેસ છે પ્રભુજી, તો ઓલો જૂનો પ્રશ્ન હતો ને. ભૂલથી ઓકે, ના પ્રભુજી. કઈ વાંધો નહીં. તો હજારો કરોડોની સંખ્યા આપણે ગુજરાતીઓની છે, છતાં અહીંયા ભગવદ ગીતાના ક્લાસમાં કેમ માત્ર 87 પાર્ટિસિપન્ટ છે? વાય? કારણ કે બધા માટે નથી. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન મા વેતિ તત્વતઃ. તમે ભગવદ ગીતાના ક્લાસમાં અહીંયા હોય અને જો તમને આ ક્લાસની અંદર શ્રદ્ધા હોય, તમને રુચિ પડતી હોય અને આ ક્લાસ સાંભળીને જો તમે ભગવાનની ભક્તિ તરફ થોડું કે પાપા પગલીની તો જો તમે શરૂઆત કરી હોય તો તમે રેર ડાયમંડ છો. રેર. ભગવાન કહે છે, હું નથી કહેતો. કારણ કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ, હજારો મનુષ્યોમાંથી કશ્ચિદ યતતિ સિદ્ધયે, કોઈ એકાદો એવો વિરલો હશે જે સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરશે. યતતામ અપી સિદ્ધાનામ, આ બધા જે સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓમાંથી કોઈ એક, યતતામ, જે સતત પ્રયત્ન કરે છે શેના માટે? સિદ્ધિ માટે. એમાંથી કોઈ કશ્ચિન, કોઈક વિરલો, મામ. મામ એટલે કોણ અહીં બોલે છે? મામ એટલે ભગવાન. પરમાત્મા કૃષ્ણ. હે શશી માતાજી, મામ એટલે કોણ? ભગવાન કૃષ્ણ. ભગવાન કૃષ્ણ. મામ એટલે કૃષ્ણ. મામ એટલે કાલ નહીં, મામ એટલે પરમાત્મા નહીં, મામ એટલે શિવ બાબા નહીં, મામ એટલે કૃષ્ણ. કારણ કે કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. તો વારંવાર તો કૃષ્ણ એવું નહીં કે ને કે ભાઈ હું કૃષ્ણ બોલું છું, હું કૃષ્ણ બોલું છું, હે અર્જુન હું કૃષ્ણ બોલું છું. નહીં, બે વ્યક્તિ વાત કરતા હોય તો પોતાનું ઇન્ટ્રોડક્શન એક વખત ભગવાન આપશે. તમને બધાને શંકા હોય તો ભગવાન આગળ પોતાનું નામ પણ આ જ અધ્યાયમાં આપી દેશે. બરાબર? એટલે એ શંકા પણ દૂર કરશે. પણ આમાં બહુ સિમ્પલ છે. વેદવ્યાસજીએ લખ્યું છે, બ્રહ્માજીએ વેદવ્યાસજીને જ્ઞાન આપ્યું, વેદવ્યાસજીએ લખ્યું છે, ગણેશજીની કલમ દ્વારા લખાયેલું છે આ. બરાબર? અને બધા જ મહાન આચાર્ય ઋષિ મુનિઓ, બરાબર, નારદ, અસિત, દેવલ, બરાબર, એના દ્વારા પણ પ્રમાણિત થયેલું આ જ્ઞાન છે. કોઈને આવી શંકા નથી થઈ. ખાલી આજના કળિયુગના, બરાબર, માથાનો જે જીવ છે એને શંકા થાય છે. ના, કૃષ્ણએ ભગવદ ગીતા નથી બોલી. આ કળિયુગનો પ્રભાવ છે. અવિદ્યા, બરાબર, આને કહેવાય અવિદ્યા. અવિદ્યાનું આ હાયર લેવલ છે. શ્રીમદ ભાગવતમ કેન્ટો 2 ચેપ્ટર નંબર 7, ત્યાં શ્રી પ્રભુપાદજી અવિદ્યા વિશે સરસ સમજાવે છે. ક્યારેક સમય મળે તો શ્રીમદ ભાગવતમ કેન્ટો 2 બરાબર વાંચજો. અવિદ્યા વિશેની વાત કરે છે. અવિદ્યા ત્યાં સુધી આપણને લઈ જાય કે છેલ્લે આપણને ભગવાન બનવાની કામના થઈ જાય કે હું જ ભગવાન છું. બરાબર? તો હજારો માંથી કોઈ એક વિરલો સિદ્ધિ પામવા, અને આવા સિદ્ધિ પામનારા હજારો હોય ને, એમાંથી કશ્ચિન મા વેતિ તત્વત, એમાંથી કોઈ એવો વિરલો નીકળે કે ના ભગવાન મારે તો તમારા વિશે જાણવું છે, ભગવાન મારે તમારા વિશે જાણવું છે. બરાબર? ભગવાન, બાકી જો હજારો લોકો છે ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવે છે ને, ખાવો પીવો ને મજા કરો, બસ ભાઈ, કોઈનું દિલ નહીં દુભાવાનું, બસ ખાવો પીવો આનંદ કરો, અહીંયા જ છે સ્વર્ગ, અહીંયા જ છે નર્ક, બસ કોઈને દુખી ના કરો, હેરાન ના કરો, માનવ સેવા કરો, એ જ પ્રભુ સેવા છે, બસ મંદિરે જવાની જરૂર નથી. તો આવા કેટલાય બધા લોકો આવા હજારોની સંખ્યામાં જીવી રહ્યા છે આપણી આજુબાજુમાં. બરાબર? આમાંથી કોઈક એવો વિરલો નીકળે જેને એમ થાય કે ના ના ના, તો ઠીક છે ભાઈ, ખાવું પીવું, હું તો તપ કરીશ, હું તો સાધના કરીશ, હું હિમાલય જઈશ. અને આવા હજારો નીકળે ને, એમાં કોઈક એકને એવો વિચાર આવે કે નહીં, આ બધું તો ઠીક છે, મારે તો ભગવાન વિશે જાણવું છે, હું કોણ છું. બરાબર? અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, હું કોણ છું. બરાબર? કારણ કે સિદ્ધિ પ્રાપ્ત કરવા જાય, બરાબર, અને સિદ્ધિ પ્રાપ્ત કરવા જાય ભગવાન તો બધું આપી જ દે ને ભાઈ. શું જોઈ બોલ તારે? હે ધન જોઈ છે, ઐશ્વર્ય જોઈ છે, જન જોઈ છે, બોલ બોલ બોલ, જય હો. બરાબર? મોટી મોટી માળાઓ તરત આવવા માંડે. જેમ, બરાબર, તમે સિદ્ધિ પ્રાપ્તના રસ્તા ઉપર જાઓ, મોટી મોટી માળાઓ, મોટી મોટી ગાડીઓ, હજારો ફોલોવર્સની લાઈન થઈ જાય. જય હો બાબાજી કી જય હો. શું જોઈ બોલ? ભગવાન આપી દે. કારણ કે આ બધું માયાદેવી દ્વારા વ્યવસ્થા થાય છે. પણ જ્યારે કોઈ એમ કે ન ધનમ, મારી પાછળ બોલો, ન ધનમ ન જનમ ન સુંદરીમ અવિતા વા જગદીશ કામયે જન્મની જન્મની. ન ધનમ, ધન નથી જોઈતું. બાકી તો પ્રાર્થના શું આવે? ધનમ દેહી. બરાબર ને? તમે જો જે કઈ મનોરથો હોય, યજ્ઞ હોય, એમાં આપણને જે ભૂદેવ આવે, વહાલા ભૂદેવો બ્રાહ્મણો,
આપણે આપણી પાસે મનોરથ કરાવે. શું? ધનમ દેહી, સંતતિ દેહી, ઐશ્વર્ય દેહી, દેહી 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 દેહી. પણ વૈષ્ણવો રોજ સવારે 4:30 વાગે ઉઠીને ભગવાનના મંદિરે જઈને ભગવાનને પ્રાર્થના કરે. શું? ન ધનમ, ધન નથી જોઈતું. ન જનમ, અરે રૂપિયા નથી જોઈતા. આખું ગામ એની પાછળ ગાંડું છે. ધન ના નથી જોઈતું. ન જનમ, ફોલોવર્સ પણ નથી જોઈતા. અરે આખું ગામ. આજકાલ તો કળિયુગમાં ઇન્સ્ટાગ્રામના ફોલોઅર્સ વધારવા માટે લોકો ગમે તે કરી શકે એમ છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, બરાબર, આના ફોલોઅર્સ વધારવા માટે લોકો ગમે તે કરી રહ્યા છે ને. તો ભગવાનના ભક્તોને ફોલોઅર્સ પણ નથી જોઈતા. ન ધનમ, ન જનમ, ન સુંદરીમ, સુંદર સ્ત્રી, સુંદર પુરુષની કામના છે. ના ભગવાન, ના સુંદરીમ. તો શું જોઈએ? કવિતા વા જગદીશ કામયે. શું થવું છે? બોલ, ભગવાન બનવાની કઈ ઈચ્છા છે આગળ જતા? બરાબર. તો નહીં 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 નહીં, એવી પણ ઈચ્છા નથી. તો મમ જન્મની જન્મ, તો મુક્તિ જોઈએ છે? અરે ના, મુક્તિ નથી જોતી. મમ જન્મની જન્મી, તો મને જન્મ ઉપર જન્મ આપો. બોલો. જેના માટે ઋષિ મુનિઓ હિમાલયમાં જાય, તપશ્ચર્યા કરવા જાય, વેદાંતિઓ વેદો વાંચે. શું કામ? મોક્ષ મળી જાય. બસ, મુક્તિ મુક્તિ મોક્ષ. ભગવાનના ભક્તો કે મમ જન્મની જન્મની, જન્મ ઉપર જન્મ આપો. તો શું જોઈએ ભાઈ? બોલ. હે? ધન ના જોઈએ, જન ના જોઈએ, સુંદરી ના જોઈએ, મુક્તિ પણ ના જોઈએ, મોક્ષ પણ ના. શું જોઈએ? ભવતાદ ભક્તિ અહેતુકી. તો ભવતાદ ભક્તિ અહેતુકી, તમારી ભક્તિ જોઈએ. તો આ છે એ વિરલો. ભગવાન જ્યાં જે વિરલાની વાત કરે છે ને, કશ્ચિન માં વેતી તત્વતઃ, મને કોઈક તત્વતઃ જાણે. આ એ વિરલો છે. હજારોમાંથી એક મને જાણવાની કોશિશ કરશે. બાકી બધા આહાર, નિંદ્રા, ભય અને મૈથુન, આની પાછળ 4 વસ્તુ પાછળ પડેલા છે. 5મો વિષય મને દેખાડો કે જે ભક્ત નથી એની પાછળ, એની પાસે 5મો વિષય છે. બરાબર. એ પછી ગૂગલના સીઈઓ હોય, એપલના સીઈઓ હોય, કે સામાન્ય 100 રૂપિયાની દાડી કરતો મજૂર હોય, એના અને આના જીવનમાંથી મને 5મી વસ્તુ તમારે શોધીને બતાવવાની છે. આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. બંને જમે છે, આહાર ખાય છે, 3 ટાણા, 2 ટાણા, ઓછા પૈસા હોય તો 1 ટાણું. 2 સુવે છે, આહાર અને નિંદ્રા. બરાબર. 2ને ભય છે. ઓલાને કંપની ટકાવવાનો ભય છે, અને આગલા દિવસની વ્યવસ્થા કરવાનો ભય છે. આને ઝૂંપડી બનાવી છે કારણ કે ભય છે. ઓલાએ બંગલો બનાવ્યો છે કારણ કે ભય છે. આને માન સન્માનનો ભય છે, ગાડી બંગલા નોકર ચાકર રાખ્યા છે, ભય છે. તો આને પણ ભય છે. બરાબર. બેંક બેલેન્સ ને બધું રાખ્યું. અને આહાર, નિંદ્રા, ભય અને મૈથુન, આ પણ શરીર સુખ પાછળ દોડી રહ્યા છે, અને એ પણ શરીર સુખ પાછળ દોડી રહ્યા છે. પછી ભલે અબજોપતિ હોય અને આ ભલે રોડપતિ હોય. તો મને 5મી વસ્તુ બતાવો. 5મી વસ્તુ આ ભૌતિક જગતમાં જે વ્યક્તિ ભક્ત નથી એના જીવનમાં 5મી વસ્તુ હોય તો બતાવો. કોઈને આવડે છે? 5મી કઈ વસ્તુ છે? નહીં, છે જ નહીં. તમે કેવી રીતના કહેશો? છે જ નહીં. છતાં તમે વિચારી જુઓ, ચેટ બોક્સમાં ટાઈપ કરો, તમને 5મી વસ્તુ યાદ આવે છે? ભગવાનનો જે ભક્ત નથી એ 5મી કઈ વસ્તુ કરે છે? નહીં. પણ ભગવાનનો જે ભક્ત છે, ચારેથી પરે થઈ જાય અને 5મી વસ્તુ તરફ આગળ વધે છે. એ છે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. હું કોણ છું? મારું અસ્તિત્વ શું છે? ભગવાન કોણ છે? મારે એને જાણવું છે. એ 5મી વસ્તુ તરફ આગળ વધે છે. ગુણાતીત જ્ઞાન તરફ એ આગળ વધે છે. તો આ વિરલાઓ છે, રેર છે. આવું જે કોઈ જાણવા માટે આગળ વધે, ઇટ્સ વેરી રેર, વેરી રેર. બરાબર. તો અલગ અલગ રસ્તાઓ છે ભગવાનને જાણવાના. બરાબર. તો આગળ હવે 4 થી લઈને જે 12 જે શ્લોક આવશે એમાં ભગવાન પોતાના વિશેનું જ્ઞાન આપવાની હવે શરૂઆત કરે છે. 4 થી લઈને 12 શ્લોક. બરાબર. અને બધી જ જેટલી ભૌતિક શક્તિ હોય કે આધ્યાત્મિક હોય, બધાના અલ્ટિમેટલી સ્ત્રોત છે કૃષ્ણ છે. ખૂબ સરસ શ્લોક છે. અને આ અધ્યાય એટલો સરસ છે કે જો ધ્યાનપૂર્વક વાંચીએ તો આપણે કૃષ્ણમાં ખૂબ શ્રદ્ધા વધે આપણને. કારણ કે આ ભક્તિ યોગનો પહેલો અધ્યાય છે. અને ભગવાન લગભગ બધું પીરસી દે છે આ ચેપ્ટરની અંદર. અને ભગવાન 4થા શ્લોકની અંદર કહે છે, ભૂમિરાપો નલો વાયુ ખમ્મનો બુદ્ધિરેવચ અહંકાર ઇતિ યમ્મે વિના પ્રકૃતિ રષ્ટધા. 8 તત્વોની અહીંયા ચર્ચા છે. બરાબર. હવે ભગવાનની શક્તિની વાત કરી રહ્યા છે. કારણ કે પિતાજી કેટલા સક્ષમ છે જાણીશું તો પ્રેમ થઈ જશે ને. ભૌતિક જગતમાં પ્રેમ કેવી રીતના થાય છે? ભૌતિક જગતની અંદર આકર્ષણ કેવી રીતના થાય છે? ભૌતિક જગતમાં પ્રેમ નથી. જેને આપણે પ્રેમ માનીએ છીએ વેમ છે. બરાબર. શું છે?
વેમ છે. ખરેખર ભૌતિક જગતમાં કોઈ પ્રેમ નથી, એ બધો વેમ છે. બાહ્ય આકર્ષણ છે, સ્વાર્થ છે, શરીર સૌંદર્યનું આકર્ષણ છે, બસ. બાકી ભૌતિક જગતમાં પ્રેમ નથી. કારણ કે અહીંયા પ્રેમની વ્યાખ્યા તરત બદલી જાય. કારણ કે તમને ગમે એવું તમે જો સામેવાળાની વ્યક્તિને ગમે નહીં એવું તમે ના કરો, એને ના ગમે એવું તમે કરવાનું ચાલુ કરો એટલે તરત ત્યાં પ્રેમ તમારો ઓગળવાનું ચાલુ થઈ જાય ધીમે ધીમે. બરાબર. અગ્નિની સાક્ષીએ 7 ફેરા ફર્યા હોય, 2 વર્ષમાં ડિવોર્સ થઈ જાય, પ્રેમ ક્યાં ગયો? ઓગળી ગયો. બરાબર. તો પ્રેમ આ ભૌતિક જગતમાં જોવા નથી મળતો. બરાબર. આ ભૌતિક જગતમાં ખરેખર પ્રેમ જોવો હોય તો એક ભક્ત અને ભગવાન વચ્ચેનો જે પ્રેમ છે ને એ પ્રેમ છે સાચો. કારણ કે ભગવાનનો ભક્ત ત્યાં સુધી કહે છે કે પ્રભુ કઈ વાંધો નહીં, જ્યાં પણ જન્મ આપો, તમે મને પ્રગાઢ આલિંગન આપો. શિક્ષાષ્ટકમનો છેલ્લો શ્લોક શું કહે છે? શિક્ષાષ્ટકમમાં ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ બોલો શું કહે છે? છેલ્લો શ્લોક બોલો. શિક્ષાષ્ટકમનો લાસ્ટ શ્લોક કયો છે? હરે કૃષ્ણ પ્રભુજી. બોલો. આશ્લિષ્ય વા પાદતનામ પિનષ્ટુમામ પદસ્નામ હંત કરોતુ વા યથા તથા વા વિદ્યાચલમ પટો મત પ્રાણનાથસ્તુ સએવ નાપરહ. હરે કૃષ્ણ. મત પ્રાણનાથ, તમે મારા પ્રાણનાથ છો અને તમે બધું જ કરવા માટે સ્વતંત્ર છો. તમે મને પ્રગાઢ આલિંગન આપો તો પણ વાંધો નથી, અને તમે મને તમારા પગ તળે રગદોડી નાખો અને ક્યારેય દર્શન ના આપો તો પણ તમે મારા બરાબર પ્રાણનાથ છો. બિન શરતી પ્રેમ છે ને આપણો શરતી પ્રેમ છે ભાઈ. આપણે તો લગ્ન કરીએ ને ત્યારે આપણને બ્રાહ્મણ જે વચન લેવડાવે છે કે આમ કરવું પડશે, આમ કરવું પડશે, આમ કરવું પડશે, આમ કરવું પડશે. લગ્નની શરૂઆત જ શરત થી થાય છે. બરાબર. અને હવે તો લગ્ન પહેલા શરત મૂકવામાં આવે છે, મારી દીકરી ત્યાં આવશે તો ઘરનું કામ કરશે નહીં, વાડીએ જશે નહીં. બરાબર. પ્રેમ ક્યાં છે આમાં? બરાબર. બધી શરતો છે, પ્રેમ ક્યાં છે ભાઈ? લગ્ન થયા એની પહેલા તમે બધું જોયું છે. બરાબર. તો આમાં પ્રેમ ક્યાં છે? તમે બધું ઐશ્વર્ય, આ આકર્ષણ છે. એટલે ભૌતિક જગતમાં ક્યાંય પ્રેમ નથી. પણ જે પ્રેમ છે ભક્ત અને ભગવાનનું, એ ફરીથી આપણે એ પ્રેમને ઉજાગર કરી શકીએ ને એટલા માટે ભગવાન પોતે કેટલા સક્ષમ છે ને કહેવા માટે આવ્યા છે. બરાબર. ભૂમિરાપો નલો વાયુ ખમ્મનો બુદ્ધિ વચ્ચે અહંકાર ઇતિ એમની પ્રકૃતિ ભિન્ના પ્રકૃતિ અષ્ટધા પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર 8 છે ભગવાનની શક્તિ છે. હવે તમે મને કહો કે આ ભૌતિક જગતમાં આ 8 ની બાર શું? 8 ની બાર શું? મુક્તિ માતાજી 8 ની બાર શું? ભૌતિક જગતની એક એવી વસ્તુ, વ્યક્તિ તમારે કહેવાની છે જે 8 ની બાર હોય. બોલો. વિક્રમ પંડ્યા પ્રભુ 8 ની બાર કઈ વસ્તુ, વ્યક્તિ, જે કઈ નામ આવડે? સ્વેની માતાજી 8 ની બાર કઈ? બધાય બીજી લાગે છે. પ્રભુજી ફરી પૂછો તો મને શું કે તમે જે બોલ્યા ને એ ખબર જ ના પડી શું આ કહેવા 8 ની બાર શું છે? પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર 8 ની બાર છે કઈ ભૌતિક જગતમાં? એવી વસ્તુનું નામ આપો કે જેમાં આ 8 ના હોય. આના સિવાયનું કઈ હોય એવું છે ધ્યાનમાં? ખૂબ ધ્યાનપૂર્વક ક્લાસ એટેન્ડ કરો, ખૂબ એટેન્ટિવલી ક્લાસ એટેન્ડ કરો. ખૂબ મહત્વનો વિષય ચાલી રહ્યો છે. ધ્યાન સંપૂર્ણપણે અહીંયા આપવાની કોશિશ કરો. બીજું કામ કરતા હોય તો કામ ચાલુ રહેવું જોઈએ. મન અહીંયા રહે, કાન અહીંયા રહે. આવો ધીમે ધીમે પ્રયત્ન કરો, પ્રેક્ટિસ કરવાની બરાબર કોશિશ કરો. કારણ કે ખૂબ મહત્વનું છે. બરાબર. એક પલકારો થશે, શરીર છૂટી જશે. બરાબર ને? આપણને એમ થાય કે આપણી પાસે સમય છે, નથી. પલકારો થશે, શરીર છૂટી જશે. બરાબર. આ બધા શ્લોક સ્વયં ભગવાનના શ્રી મુખેથી નીકળેલા શ્લોક છે. બરાબર. ભગવદ્ ગીતાના એક એક શ્લોક મહામંત્ર સમાન છે. આ શ્લોક યાદ રહી જશે, ભગવાન સાથે પ્રેમ થઈ જશે અને એક પલકારો થઈને મૃત્યુ સામે આવીને ઊભું રહેશે. ભગવત ધામનો રસ્તો આપણા માટે ખુલી જશે. બિલકુલ રિસ્ક ના લો તમે. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ બોલો, શું કહો છો? પ્રભુજી 8 વસ્તુમાં બધું જ સમાયેલું છે જે અદ્રશ્ય બારની વસ્તુ કહો. 8 માં ના આવતી હોય એવી કોઈ વસ્તુ છે જ નહીં પ્રભુજી, ક્યાંથી કહેવાનું? છે જ નહીં. શું કામ? તો કે તમારી આજુબાજુમાં જે કંઈ પણ દેખાય પંચ મહાભૂતનું બનેલું છે. તમારું શરીર, તમારું ફર્નિચર, લેપટોપ, મકાન, રોડ, રસ્તા, પશુ પક્ષી, વનસ્પતિથી લઈને બધું તેમાંથી બનેલું છે પંચ મહાભૂત. અને આપણું શરીર જે છે પંચ મહાભૂતનું બનેલું છે, એને કહેવાય જળ શરીર.
અને પછી એમાં મન બુદ્ધિ અહંકાર નામનું સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવામાં આવે છે. હાર્ડવેર ને સોફ્ટવેર માં ખબર પડે ને તમને, હાર્ડવેર બરાબર, લેપટોપ નવું લઈ આવો તો એને હાર્ડવેર કહેવાય. પછી એમાં નવા નવા સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવા પડે, એના પાછા ચાર્જ જુદા હોય છે. જેને એપલ નું લેપટોપ લીધું એને ખબર પડશે, એમાં બધા સોફ્ટવેર ના એક ના પૈસા આપવા પડે છે. જેટલાનું લેપટોપ આવે એટલાના સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવા પડે સામે, બરાબર, એટલું મોંઘું પડે. તો હાર્ડવેર અને સોફ્ટવેર, તો આપણા પંચમહાભૂત નો આ જે છે ને, આ જે કોથળો, આ હાર્ડવેર છે. આ હાર્ડવેર અહીં પડ્યું રહેશે. આમાંથી જેવો આત્મા બહાર નીકળો એટલે હાર્ડવેર પડી જશે, કામ તમામ ફિનિશ, બરાબર. પણ સોફ્ટવેર નીકળી જશે અંદરથી. એ સોફ્ટવેર છે મન બુદ્ધિ ને અહંકાર વાળો, સાથે આત્મા. તો આત્મા અને આ મન બુદ્ધિ અને અહંકાર બે સાથે ટ્રાવેલ કરે છે. અને પોસ્ટમોર્ટમ કરો ને તો પણ આ મન બુદ્ધિ ને અહંકાર દેખાતું નથી, બરાબર. અમે મેડિકલ કોલેજમાં આજ સુધી કેટલાય ડિસેક્શન ને કેટલાય બરાબર પોસ્ટમોર્ટમ કર્યા છે જ્યારે સિવિલ હોસ્પિટલમાં ડ્યુટી હતી ત્યારે. પણ મેં આજ સુધી ચેકો માર્યો છે બોડી ઉપર, અહીંથી ફાડી નાખતા, અહીંથી ફાડી નાખતા, હથોડી લઈને અહીંથી છીણીથી કાપતા ઉપરનું ખોપરાનું ભાગ, બરાબર. જ્યારે પોસ્ટમોર્ટમ થાય ત્યારે આ છાતીના ભાગમાં આખો ચેકો મૂકીને આખે આખું ખોલી નાખતા, અંદર જોતા, આંતરડા બહાર કાઢી લેતા, લીવર બહાર કાઢી લેતા, હૃદય બહાર કાઢી લેતા, એમાંથી સેમ્પલ લઈને ગવર્મેન્ટને મોકલતા, જેને વિસરા કહેવાય. પણ આજ સુધી અમે ડોક્ટરોએ એમાં ક્યાંય મન બુદ્ધિ ને અહંકારને જોયો નથી. બાકી બધું જોયું છે, મન બુદ્ધિ અહંકાર ક્યાંય અમને દેખાણું નથી. એટલા માટે ભગવાને એને સૂક્ષ્મ કીધો છે, સૂક્ષ્મ મન બુદ્ધિ ને અહંકાર. મુક્તિ માતાજી શું કયો છો, બોલો. પ્રભુજી તમે જે કહો છો પછી તો એ બધું ક્યાંથી આવે છે એમ? શું ક્યાંથી આવે છે? તમે કીધું ને મન બુદ્ધિ અહંકાર જે અમે વાપરી સપડું એ કરે છે પોસ્ટમોર્ટમ તો બધું કાઢીએ છે, તો ત્યાં તો કોઈ દેખાતું નથી. તો એ એટલા માટે તો બધી સૂક્ષ્મ છે, એટલે તો સૂક્ષ્મ છે, જે આપણે નરી આંખે દેખાતું નથી. હમણાં તો વાત થઈ કે જે દેખાય એ સાચું છે એવું થોડું છે. જે નથી દેખાતું એવું ઘણું બધું છે આપણા શરીરની અંદર, જે વૈજ્ઞાનિકો શોધી નથી શકતા. મન બુદ્ધિ ને અહંકાર છે, સૂક્ષ્મ છે, જ્યારે ઓલું જે છે જડ છે. એટલે સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર, આપણે બે શરીર લઈને અહીંયા આવીએ છીએ. જ્યારે તમારો મારો ભૌતિક જગતમાં જન્મ થાય તો એક શરીર નહીં, બે શરીર મળે. એટલા માટે તો જયારે આપણું મૃત્યુ થાય ને ત્યારે આપણને નવું શરીર મળે, એ આ મન બુદ્ધિ ને અહંકાર સોફ્ટવેર ના કારણે, બરાબર. અને આ સોફ્ટવેર કરપ્ટેડ હોય ને, બરાબર, એમાં રજોગુણ તમોગુણ સત્વગુણ થી કરપ્શન હોય ને, બરાબર, વાયરસ હોય, એટલે જ આપણને નવા નવા શરીર મળતા રહે છે. વારંવાર આપણે શરીર બદલાવા પડતા હોય છે. એટલા માટે જ આપણા વૈદિક સનાતન ધર્મની અંદર પિંડદાનની વિધિ, પાણી ઢોરની વિધિ, શ્રાદ્ધની વિધિ, આ બધી વિધિ જે છે ને એ આ મન બુદ્ધિ ને અહંકાર જે ત્રણ જે રહ્યા એ આગળ ટ્રાવેલ કરતા હોવાના કારણે નવું શરીર મળે ને ત્યારે પણ મન બુદ્ધિ ને અહંકાર એ જૂના, બરાબર, એમાં એમ પાછા ટ્રાવેલ કરતા હોય છે આત્મા સાથે. એટલે તમે જયારે શ્રાદ્ધ કરો છો તે વ્યક્તિને શ્રાદ્ધ પહોંચે છે, પિંડદાનની પ્રક્રિયાના એ ફળ છે એને પહોંચે છે, બરાબર. ઓકે, તો આ ભગવાનની શક્તિની વાત થઈ. ભગવાન આપણે જાણીએ તો આપણને ખબર પડે ને ભગવાન કેટલા મહાન છે, બરાબર. તમે શ્રી પ્રભુપાદજીનું તાત્પર્ય જરૂર વાંચજો, કારણ કે તાત્પર્યની અંદર ભગવાન એના પુરુષ અવતાર વિશેની ત્યાં શ્રી પ્રભુપાદજી વાત કરે છે, જેમાં મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, ક્ષીરોદક્ષાય વિષ્ણુ, બરાબર, એની ત્યાં ચર્ચા છે, બરાબર. તમે જરૂરથી તાત્પર્ય વાંચજો તો તમને ખ્યાલ આવશે. અને ધીમે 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 ભગવદ્ ગીતા બરાબર વંચાઈ જાય ને, ભગવદ્ ગીતા બરાબર સમજાઈ જાય પછી તમે શ્રીમદ ભાગવતમ તરફ આગળ આવજો. ભાગવતમ કેન્ટો 2 માં આવશો, ત્યાં તમને ખબર પડશે કે આ પંચમહાભૂતની ઉત્પત્તિ કેવી રીતના થઈ છે, કેવી રીતના પંચમહાભૂત ઉત્પન્ન થાય છે, કેવી રીતના એમાંથી તન્માત્રાઓ ઉત્પન્ન થાય, કેવી રીતના તન્માત્રાઓ પછી ઇન્દ્રિયો ઉત્પન્ન થાય છે, આપણી શરીર કેવી રીતના ઉત્પન્ન થાય, બધી જ ચર્ચાઓ શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર છે, બરાબર. અને હવે ભગવાન આગળ કહે છે કે આગળ અર્જુન, મેં તને જે 8 ની વાત કરી ને અર્જુન, એના સિવાય આ તો નિકૃષ્ટ છે. ભગવાન કહે છે અર્જુન કે અર્જુન આ તો નીચલી કક્ષાની એક શક્તિની વાત કરી, હું તને હાયર લેવલની શક્તિની વાત કરું. એ એક અન્ય ચડિયાતી પરાશક્તિ છે અને એ જીવોની બનેલી છે. સ્પિરિટ, મેટર પણ ભગવાનથી આવે છે અને સ્પિરિટ પણ ભગવાનથી આવે છે, જળ પણ ભગવાનમાંથી આવે છે અને ચેતન પણ ભગવાનમાંથી આવે છે. એટલે કહેવાય છે કે આ જગતની અંદર ભગવાનની ઈચ્છા વગર પાંદડું પણ હલતું નથી. શું કામ હલતું નથી? કારણ કે જળ પણ ભગવાનમાંથી આવે છે અને સ્પિરિટ પણ ભગવાનમાંથી આવે છે, ચેતન પણ ભગવાનમાંથી અને જળ પણ ભગવાનમાંથી આવે છે. એટલા માટે ભગવાનની ઈચ્છા વગર પાંદડું હાલતું નથી.
તો આ પરાશક્તિ એટલે કે જીવ, બરાબર, અને ભૌતિક પ્રકૃતિ સાથે સતત સંઘર્ષ કરી રહ્યા છે, સંસાધનોનો ઉપયોગ કરે છે. કરીએ છીએ ને તમેનું કે નથી કરતા ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ? 24 કલાક શું કરીએ છીએ આપણે? પૈસા પૈસા પૈસા. પૈસા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? તમે ને હું શેનો યુઝ કરીએ છીએ પૈસા માટે? આપણી સ્વભાવ છે આ સૃષ્ટિ ઉપર પ્રભુત્વ જમાવવાનું. મારી બરાબર 5 વીઘા જમીન હોવી જોઈએ, મારી પાસે 200 વારનો બંગલો હોવો જોઈએ, મારી પાસે 2 ગાડી હોવી જોઈએ, બરાબર, લક્ઝરિયસ કાર, લક્ઝરિયસ બંગલો, 5 જગ્યાએ મારા બીજા પ્લોટ હોવા જોઈએ. તો આ શું થયું? આ સૃષ્ટિ ઉપર આપણું પ્રભુત્વ જમાવવા માટે આપણે શું કરીએ? સતત સંઘર્ષ કરીએ છીએ. આ પંચ મહાભૂત અને મન બુદ્ધિ અહંકાર સતત સંઘર્ષ છે, સતત સંઘર્ષ છે. અને આ ભગવાન કહે છે કે એ બધું મારા થકી જ આવે છે. અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. તો આ સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ 2 માં રહેલો છે. હવે તમે મને કહો કે આ 2 ની બહાર કોણ આવે? તમે મને કહો. પરા અને અપરા 2 શક્તિની વાત થઈ અહીંયા. અપરા એટલે જે 8 તત્વોની બનેલી, અને પરા એટલે જીવ. તો તમે મને કહો કે આ બ્રહ્માંડની અંદર બ્રહ્માજીથી લઈ અને સામાન્ય કીડી, બરાબર, કે સામાન્ય એના કરતા પણ નાનો બેક્ટેરિયા, આ 8 ની બહાર કોણ છે? કોઈ નથી. ઇવન બ્રહ્માજી પણ નહીં, દેવી દેવતાઓ પણ નહીં, સ્વર્ગ આદિ ગ્રહો પણ નહીં, સ્વર્ગમાં રહેલા તમારા અને મારા કુળદેવીઓ પણ નહીં, બરાબર. આ 8 તત્વની બહાર અને આ ભગવાનની પરા અને અપરા 2 શક્તિની બહાર કોઈ વસ્તુ નથી. આ ભગવાનની, કૃષ્ણની આ શક્તિ છે. કૃષ્ણ ડાયરેક્ટ ઇન્વોલ્વ અહીંયા થતા નથી, બરાબર. કૃષ્ણ એના અવતારો દ્વારા ઇન્વોલ્વમેન્ટ થાય, ભગવાન વિષ્ણુ દ્વારા એનું ઇન્વોલ્વમેન્ટ હોય છે, બરાબર. ભગવાન કૃષ્ણ કેટલા મહાન છે એ ખરેખર ભાગવતમ વાંચીએ, ભગવદ્ ગીતા બરાબર ભક્તોના મુખેથી સાંભળીએ તો જ તમને ખબર પડે. બાકી બ્રાહ્મણો પણ ભગવાન વિષ્ણુને જ સર્વશ્રેષ્ઠ માને કે ભાઈ વિષ્ણુ છે એ સૌથી ઉપર છે. કૃષ્ણની ચર્ચા નથી. વેદાંતિઓ બ્રાહ્મણો હોય એ ભગવાન વિષ્ણુને સેન્ટરમાં રાખીને તમને કર્મકાંડની વિધિ કરાવશે. એ લોકો તમે પિતૃ કાર્ય કરાવશો, પિંડદાન કાર્ય કરશો, ભગવાન વિષ્ણુને સેન્ટરમાં રાખશે. પણ કૃષ્ણને તો એ પણ ઓળખતા નથી. શું કામ નથી ઓળખતા? શું કામ નથી ઓળખતા? એક સામાન્ય ઉદાહરણ આપી દઉં, બરાબર. ધારો કે એપલ કંપનીના માલિક અમેરિકામાં હોય અને એ એપલનો એક સ્ટોર અહીંયા ભારતમાં ખોલ્યો હોય, તો ભારતની અંદર જેટલા પણ લોકો કામ કરતા હોય, આપણા જેવા જે કઈ એમાં નોકરી કરતા હોય, એ બધા એપલના સીઈઓ ને રોજ મળતા હોય, જોતા હોય. એપલનો સીઈઓ નવરો હોય કે અહીંયા આવીને આખા વિશ્વમાં જેટલા સ્ટોર છે ત્યાં બધી જગ્યાએ જાય અને બધાને હા ભાઈ કેમ છો, તારો પગાર થઈ ગયો કે નહીં, તારે કઈ પ્રોબ્લેમ હોય તો કેજે, બધાને કહેવા જવાના છે? કોઈ ઓળખવાનું છે? એપલનો કોઈ સામાન્ય જે કર્મચારી હોય એ સીઈઓ ને ઓળખવાનો છે? નથી ઓળખવાનો. એને જોયા પણ નથી. આખી જિંદગી નોકરી કરી લે ને તો પણ ના જોવે. ઇન્ફોસિસમાં નોકરી કરતા હોય તો ઇન્ફોસિસના માલિકને ઓળખતા હોય પર્સનલી? નહીં, જોયા પણ ના હોય, આવતા પણ ના હોય, બરાબર. આ તો ભૌતિક જગતનું ઉદાહરણ થઈ ગયું. એવી રીતના ભગવાન અનંત બ્રહ્માંડના સ્વામી કૃષ્ણ આવા કેટલી બધી કંપનીઓ એટલે કે અનંત બ્રહ્માંડો ખોલીને મૂકી દીધી છે. એ બધાની અંદર 3 અલગ અલગ એમડી સીઈઓ મૂકેલા છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. એના દ્વારા જ મેનેજમેન્ટ ચાલે છે. તો એની નીચે રહેલા કર્મચારીઓને એમ જ થાય કે ભાઈ અમારા અહીંયા બોસ છે એ જ બધું છે, બરાબર. અહીંયા એપલ સ્ટોરમાં કોઈ વ્યક્તિ કર્મચારી કામ કરતો હોય તો એને તો એ સ્ટોરનો માલિક હોય, એને એવું જ લાગે ને કે બસ આ જ છે આનો માલિક, કારણ કે પગાર તો એ જ કરતો હોય. એને એવું જ લાગે ને કે ભાઈ મારો પગાર અહીંથી, મારે રજા જોતી હોય તો મારે એને પૂછવાનું, રજા આપે ના આપે, બધું આ જ કરે છે. તો આ જ છે જે કઈ છે, કારણ કે એ તો એપલના સીઈઓ એના માલિકને ઓળખતો જ નથી, એ તો ખાલી સ્ટોરના માલિકને ઓળખે છે. એવી રીતના અહીંયા રહેલા વિદ્વાન બ્રાહ્મણો પણ ભગવાન કૃષ્ણનો ઉલ્લેખ નથી કરતા, કારણ કે ઓળખતા જ નથી. એ ખાલી આ બ્રહ્માંડના જે સીઈઓ જે છે, બરાબર, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ અને મહાવિષ્ણુ સુધીની ચર્ચાઓ સીમિત થઈ જાય છે. કૃષ્ણ સુધી તો એ લોકો પણ નથી પહોંચતા. શું કામ? વેરી રેર. કારણ કે કૃષ્ણ ડાયરેક્ટ ઇન્વોલ્વ થતા નથી. કૃષ્ણ ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ અહીંયા લેતા નથી આ ભૌતિક જગતમાં. ઇવન કૃષ્ણ અવતાર લઈને અહીંયા આવે છે તો પણ એવું જ કહેવાય છે કે વિષ્ણુનો અવતાર તરીકે જ આવે છે, ભગવાનની ચેન થ્રુ જ આવે છે. શિરોદક્ષાય વિષ્ણુના ઇન્કાર્નેશન સ્વરૂપે જ અહીંયા આવે છે. એટલે કૃષ્ણ અવતાર અને અવતારી બે કહેવાય છે. તો આ જયારે તમે જાણશો કે કૃષ્ણ કેટલા મહાન છે તો તમને કૃષ્ણ પ્રત્યે પ્રેમ થઈ જશે. કૃષ્ણ પ્રત્યે પ્રેમ થઈ જશે. તો આ ભગવાનની જે શક્તિ જે છે પરા અને અપરા
બીજું ભગવાનની 3 શક્તિ, અંતરંગા શક્તિ, બહિરંગા શક્તિ અને તટસ્થ શક્તિ. અંતરંગા શક્તિ એટલે ભગવાનની આહ્લાદિની શક્તિ શ્રીમતી રાધારાણી, બરાબર. બહિરંગા શક્તિ એટલે કે માયાદેવી, બરાબર, જેમાંથી ભૌતિક વિશ્વનું નિર્માણ થયું. અને એ બહિરંગા શક્તિના અધિષ્ઠાતા એટલે માતા દુર્ગા દેવી, બરાબર, જેનું ઉપાસનાના પર્વ અત્યારે ચાલી રહ્યા છે, બરાબર. કે લોકોની જે મુજબની ચેતના એ મુજબની વિધિ વિધાનો વેદોમાં આપેલા છે. ધારો કે કોઈ વ્યક્તિ ખૂબ દારૂ પીવે છે, ઘોર તમોગુણની અંદર છે, તો પણ વેદોમાં એને, બરાબર, ભગવાન શિવજીના એવા ઇન્કાર્નેશન, બરાબર, ભૈરવ, બરાબર, એની ઉપાસના કરવાનો નિર્દેશ છે, બરાબર. ભૈરવજીને દારૂ ચડે, ક્યારેક તમે ઉજ્જૈન જાઓ તો જોજો લોકો ભૈરવજીને બોટલ ચડાવે, જય હો ભૈરવ બાબા કી જય, ભૈરવ બાબા પીવે, પછી પ્રસાદમાં લે તું થોડુંક લે, તું લે, એમ કરીને અડધી બોટલ એ ગટગટાવી જાય. તો આપણા વેદો એટલા મહાન છે કે બધા પ્રકારના લોકોને કઈ રીતના ભગવાનના શરણે લાવવા એની ચર્ચા છે. નોન વેજીટેરિયન માણસ હોય તો પણ વેદોમાં ઉલ્લેખ છે, બરાબર. ભગવાનના દુર્ગા દેવીના એ તમોગુણી જે વિસ્તાર હોય, બરાબર, ધારો કે મહાકાલી છે, કાલી, બરાબર, તો એમને નોનવેજ નો ભોગ લગાડી અને મહિનામાં એક વખત અમાવસ્યાના દિવસે લઈ શકાય. તો એટલીસ્ટ આ રસ્તા ઉપર કોઈ આવે તો રોજ ખાવાનું બંધ કરી દે, રોજ પીવાનું બંધ કરી દે, ભૈરવજીને ચડાવીને પ્રસાદ સ્વરૂપે લે, મહાકાળીને ચડાવીને પ્રસાદ સ્વરૂપે લે, બરાબર. તો આ જેવી ચેતના એવી ઉપાસના. એવી જ આ નવરાત્રી, આમ તો વર્ષમાં 2 વાર નવરાત્રી આવે, આપણને 1 વારની જ ખબર છે, બાકી બીજી ચૈત્ર નવરાત્રી પણ બીજી આવે, બરાબર. 2 નવરાત્રી આવે. શું કામ નવરાત્રી આવે? તો કે ભાઈ જે રજોગુણી જે લોકો જે છે, રજોગુણી જે દેવી દેવતાઓના ઉપાસકો છે, રોજ તો ઉપાસના કરતા નથી, બરાબર, રોજ નથી કરતા, તો એટલીસ્ટ વર્ષમાં 18 દિવસ તો કરી લે, બરાબર. એટલા માટે આપણા ઋષિ મુનિઓ આવા તહેવાર લાવે, જ્યારે આપણે તો રોજ કરીએ છીએ. આપણા મંદિરમાં રોજ નવરાત્રી છે, કારણ કે આપણે રોજ શ્રીમતી રાધારાણીની ઉપાસના કરીએ છીએ, રોજ મંગલા આરતી કરીએ છીએ, રોજ આપણે કીર્તન કરીએ છીએ, રોજ ગરબા રમીએ છીએ, કે બરાબર ને, રમવું ભગવાનની સામે, રાધારાણીની સામે રમવું, કારણ કે રાધારાણી અલ્ટિમેટલી બધી જ શક્તિના સ્ત્રોત છે, બરાબર. જેટલી પણ શક્તિ છે એના સ્ત્રોત છે ભગવાન શ્રી કૃષ્ણ, રાધારાણી છે, બરાબર. તો આ બહિરંગા શક્તિ એટલે માતા દુર્ગા, જેના દ્વારા ભૌતિક વિશ્વ, બરાબર, અને પછી એમાં સ્થૂળ શક્તિ, સૂક્ષ્મ શક્તિ, એને તટસ્થ એટલે કે આપણે જીવાત્મા છીએ. ઓકે, અને હવે નાનું એવો બ્રેક લઈ લઈએ, ચાલો 5 મિનિટનો, પછી 7.7 તરફ આગળ વધવું છે આપણે. ચાલો, કોણ લેશે આજે કીર્તન? એનીબડી? પ્રભુજી હું લઈ લો. યસ, વિશાલ પ્રભુ, ચાલો, પવન ફાસ્ટ. હરે કૃષ્ણ પ્રભુજી. જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ ગિરવરધારી, જય ગોપી જન વલ્લભ ગિરવરધારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ ગિરવરધારી, જય ગોપી જન વલ્લભ ગિરવરધારી, યશોદાનંદન બ્રિજ વ્રજ રંજન, યશોદાનંદન બ્રિજ વ્રજ રંજન, યમુના તીર વનધારી, યમુના તીર વનધારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ
गिरवरधारी जय गोपीजन वल्लभ गिरवरधारी यशोदानंदन ब्रिज व्रज रंजन यशोदानंदन ब्रिज व्रज रंजन यमुना तीरवनधारी जय राधा माधव कुंज बिहारी जय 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 राधे जय जय राधे जय श्री राधे जय जय राधे जय श्री राधे हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण प्रभु जी। हरे कृष्ण। थैंक यू प्रभुजी। ओके, तो આગળ વધીશું. ખૂબ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર, જ્ઞાન વિજ્ઞાન યોગ, પરમેશ્વરનું જ્ઞાન, અને ખૂબ મહત્વનો શ્લોક 7.7 યાદ રાખી લેજો. તમારું માઇક ચાલુ કરો અને મારી પાછળ ગાઓ. ચાલો. મત પરતરમ ન અન્યત. ગાઓ. કિંચિદસ્તિ ધનંજય મયि સર્વમિદં પ્રોતમ સૂત્રે મણિગણ ઇવ. આજે આ શ્લોક બધા પાકો કરજો. કાલે હું પૂછીશ કેટલાને યાદ રહી ગયો છે. આજે આખા દિવસમાં 10 વાર 15 વાર 20 વાર જેટલી વાર બોલો એટલી વાર બોલજો, જેટલી વાર લખો એટલી વાર લખજો. આવતીકાલનું હોમવર્ક છે, આ શ્લોક કંઠસ્થ કરીને આવવાનો છે. મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય મયી સર્વમિદં પ્રોતમ સૂત્રે મણિ ગણાય. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આવું ખાલી કૃષ્ણ જ કીધું છે. જેટલા પણ શાસ્ત્ર ઉપાડવા એટલા ઉપાડી લો. વેદો લઈ આવો, પુરાણો લઈ આવો, ગમે ત્યાંથી ગમે તે શાસ્ત્ર લઈ આવો. આ સ્ટેટમેન્ટ ખાલી કૃષ્ણએ આપેલું છે. શું આપ્યું છે? હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. બ્રહ્માજીને જયારે નારદજી પૂછે છે શ્રીમદ ભાગવતમ ની અંદર કે હે પિતાજી, મને તો એવું લાગે છે તમે જ ભગવાન છો, કારણ કે આ બ્રહ્માંડની અંદર તો તમે જ બધું સર્જન કરતા હોય, પાલન કરતા હોય એવું લાગે છે, બરાબર. પણ તમારી સ્થિતિ શું છે? કારણ કે જયારે હું તમને તપ કરતા જોઉં છું તો પિતાજી મને એવું લાગે છે તમારી ઉપર કોઈક હશે. ત્યારે બ્રહ્માજી કેટલાય બધા શ્લોકોમાં ભગવાનની સુંદર મજાની સ્તુતિ કરે છે કે નહીં, ભગવાન તો કૃષ્ણ છે, ભગવાન તો નારાયણ છે, હું તો એનો દીકરો છું. હે નારદ, આપણે બધા એમાંથી આવ્યા છીએ, બરાબર. બ્રહ્માજી ત્યાં વાત કરે છે. શિવજીને જયારે માતા પાર્વતી પૂછે છે કે તમે તો ભગવાન છો, દેવોના દેવ મહાદેવ છો, તમે કોના નામનો જપ કરો છો, બરાબર. ત્યારે શિવજી પદ્મ પુરાણ ની અંદર કહે છે આરાધના નામ સર્વેશામ વિષ્ણુર આરાધના પરમ, બરાબર. હે દેવી,
સૌથી શ્રેષ્ઠ આરાધના હોય તો ભગવાન વિષ્ણુ ભગવાન કૃષ્ણની આરાધના છે. અને હજી વધારે ડિટેલમાં જ્યારે શ્રીમદ ભાગવતમની અંદર કેન્ટો નંબર 4 ચોથો કેન્ટો, જેમાં પ્રાચીન બરહીના 10 પુત્રો, જેનું નામ પ્રચેતા, આ પ્રચેતાઓને જ્યારે જ્ઞાન આપવાની શરૂઆત કરે છે, કોણ જ્ઞાન આપે છે? પ્રચેતાઓને જ્ઞાન કોણ આપે છે? બોલો. ભાગવતમની અંદર 10 છોકરાઓ છે. નહીં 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 નહીં, સ્વયં શિવજી. શિવજી મહાદેવ તરત જ પ્રગટ થાય છે અને બધા પ્રચેતાઓ જે છે એને જ્ઞાન આપે છે, ભગવાન શિવ. બરાબર. અને ભગવાન કૃષ્ણની સુંદર મજાની સ્તુતિ, જેને રુદ્ર ગીત તરીકે ઓળખવામાં આવે છે, શ્રીમદ ભાગવતમ કેન્ટો 4 ની અંદર તમને આ રુદ્ર ગીત મળશે. બરાબર. તો શિવજી પણ કહે છે ભગવાન કૃષ્ણ છે, બ્રહ્માજી પણ કહે છે ભગવાન કૃષ્ણ છે, ઇન્દ્ર પણ કહે છે ભગવાન કૃષ્ણ છે, નારદ, અસિતલ, દેવલ, વેદ વ્યાસજી, સુખદેવ ગોસ્વામી, સુત ગોસ્વામી બધા કહે છે ભગવાન કૃષ્ણ છે. લખવા વાળા ગણેશ છે, ગણેશજી કહે છે ભગવાન કૃષ્ણ છે. બરાબર. ઈસુ ખ્રિસ્ત આવ્યા, એને કહ્યું કે યસ આઈ એમ ધ સન ઓફ ગોડ. ગોડ તો ઉપર છે, હું તો એનો દીકરો છું. બરાબર. અને પૈગંબર જે આવ્યા મુસ્લિમના, બરાબર, પેગંબર, એને પણ કીધું કે ભાઈ હું તો પેગામ લઈને આવ્યો છું, અલ્લાહ તો ઉપર છે. બધાએ કીધું ભગવાન, બરાબર, ઉપર છે અથવા તો ભગવાન. પણ ભગવાન કૃષ્ણએ આવીને ભગવદ ગીતામાં કીધું કે હા, એ મારી વાત થાય છે. જે તમે એમ કહો છો ને કે ઉપર જોયું, હું છું. આઈ એમ ધ ગોડ, આઈ એમ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ. પૂર્ણ પુરુષોત્તમ હું છું, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પણ તો દેખાતા કેમ નથી? ત્યારે ભગવાન ઉદાહરણ આપે છે. માળા જોઈ છે? માળા, ગળામાં માળા પહેરો છો, એમાં દોરો દેખાય છે? નથી દેખાતો ને? મોતી દેખાય છે, દોરો નથી દેખાતો. ભગવાન કે બસ એવી જ રીતના આ જગતની દરેક વસ્તુની અંદર હું છુપાયેલો છું. આ જગત એની મેળે ઓટોમેટિક ચાલતું નથી, મેનેજ કરવા વાળો હું છું. ઘણા બધા એમ કે ભગવાન જેવું કઈ નથી, તો પૃથ્વી એની ધરી ઉપર ફરે છે, કોણ મેનેજ કરે છે? પૃથ્વી ની આસપાસ ચંદ્ર પરિભ્રમણ કરે છે, કોણ કરાવે છે? કોણ કરાવે છે? આ બધું મેનેજ કોણ કરે છે? કૃષ્ણ. મયી સર્વમિદમ પૃથમ સૂત્રે મણિ ગણા એવ. બરાબર. આ બહુ મહત્વની વસ્તુ છે. ભગવાન બધું કરી રહ્યા છે. એક દાડમનું બી વાવી દો, આવડું દાડમ થાય, અંદરની સાઈડમાં સરસ મજાના ગોઠવેલા દાડમ. કોણ આ કરતું હશે? એક મકાઈનું બી, ખેડૂત તો મકાઈનું બી વાવે તો એ નથી જોતો ઊંધો પડ્યો કે આડો પડ્યો, વાંકો પડ્યો, ત્રાસો પડ્યો. એવું જોવે છે ખેડૂત? વાવણી કરે, તમે બધા ઘણા ખેડૂત છો, વાવણી કરો તો એવું જોવા જાવ છો, બી આમ ઉપર રહેવું જોઈએ, બરાબર, તો જ આમ મૂળિયું બહાર નીકળે. એવું થાય? બરાબર નહીં. ખેડૂત બી વાવી દે, પછી ભગવાનને પ્રાર્થના કરે, હે પ્રભુ વાવણી કરી દીધી, હવે તમે જોઈ લેજો. એક બી વાવે, મકાઈનો ડોડો થાય, સરસ મજાના એકદમ પરફેક્ટ લાઈનમાં, ફૂટપટ્ટી મૂકી દો, તમે સ્કેલ મૂકી દો, પરફેક્ટ લાઈનમાં ગોઠવાયેલા સરસ મજાના મકાઈના દાણા કોણ ગોઠવે છે? બરાબર. ખારા સમુદ્રના કિનારે 50 ફૂટ ઉપર, બરાબર, 200-500 મીટર દૂર સમુદ્રથી નીચે પેટાળમાં પણ ખારું પાણી હોય, છતાં પણ એ નારિયેળની અંદર મીઠું પાણી ભરનાર કોણ? કઈ મોટર મૂકેલી છે કે નીચે 50 ફૂટથી પાણી ખેંચીને ઉપર લઈ જવું? અને કઈ ફિલ્ટર સિસ્ટમ એવી મૂકેલી છે કે જે ખારા પાણીને એટલું મીઠું કરી નાખે છે? કઈ કે બીમારીમાં પણ એ પી શકાય છે અને એમાંથી બીમાર વ્યક્તિ પીને બહાર નીકળી જાય છે. કયું ફિલ્ટર સિસ્ટમ મૂકી છે? કેમ વૈજ્ઞાનિકો આજ સુધી આ ફિલ્ટર સિસ્ટમ શોધી નથી શક્યા? વૈજ્ઞાનિકો એમ કે છે કે ભગવાન નથી, તો કેમ સાયન્ટિસ્ટો આજ સુધી એવી ફિલ્ટર સિસ્ટમ નથી શોધી શક્યા કે સાદા પાણીમાંથી નારિયેળ પાણી બનાવી શકાય? કેમ? વાય? તો આ કોણ કરી રહ્યું છે? તમને દેખાતું નથી, તો જે જોવો એટલું સાચું છે. તો આજે આપણે જોયું બીજી સ્લાઇડમાં, બે કલર ઉપર નીચે જુદા જુદા દેખાય છે, પણ વચ્ચે હાથ મૂકી દો તો કલર તો સેમ છે. તો જો હોય તો ખોટું છે. મતલબ સંપૂર્ણ સત્ય નથી, અપૂર્ણ ઇન્દ્રિય છે આપણી. તો કોણ કરી રહ્યું છે? પ્રભુજી, મહેંદીમાં કલર હોય છે ને? મહેંદીમાં કલર હોય છે, દેખાય છે? જોયો છે? નથી દેખાતો, મૂકો તો આવે. બરાબર. એમ ભગવાન છુપાયેલા છે. એની એક પ્રોસેસ છે. મહેંદીના પાંદડા તોડી આવો, એને સુકાવો, એને પાવડર કરો, બરાબર, એને પછી પાણી વાળી કરો, ભીની કરો, એને લગાડો અને પછી એને સુકાવા દો. તપશ્ચર્યા કરો, પછી તમને એનો કલર દેખાય. એમ બરાબર ભગવાન પણ બધે છે, પણ એક ભક્તિ યોગ, ભક્તિ માર્ગના પ્રોસેસ દ્વારા જયારે આગળ વધો, ભગવાન બધે જ દેખાશે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિ રાધિર ગોવિંદ સર્વ કારણ કારણ. આનો તાત્પર્ય આપણે આજ જો સમય મળે તો છેલ્લે 7.7 નો ભાવાર્થ આપણે વાંચવો છે આખો. બરાબર. તો આગળ હવે ભગવાન પોતાની જે શક્તિ દ્વારા સર્વવ્યાપક કેવી રીતના છે, 8 થી લઈને 12 શ્લોકમાં ભગવાન પોતાની જે સર્વવ્યાપકતા છે એની વાત કરે છે.
ઘણા એમ કે બરાબર કે ભગવાન તો નિરાકાર છે કે ભગવાન સાકાર છે. ભગવાન મૂળ સ્વરૂપે સાકાર છે અને એમાંથી જેટલું પણ આવે છે એને તમે નિરાકાર કહો, બ્રહ્મ જ્યોતિ કહો, પ્રકાશ કહો, બધું ક્યાંથી આવે છે? ભગવાન માંથી આવે છે. ભગવાન પોતે સર્વવ્યાપી છે. બરાબર. એટલે ભગવાન કહે છે રસો અમપસુ કોંતેય, પાણીનો સ્વાદ હું છું. શું કામ ભગવાન આ બધું સમજાવી રહ્યા છે? પાણીમાં હું સ્વાદ છું, સૂર્ય ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું, આકાશમાં હું શબ્દ છું, મનુષ્યમાં હું સામર્થ્ય છું. શું કામ? વાય? કારણ કે ભગવાન આપણને સતત યાદ કરવા માટેની પદ્ધતિ આપે છે. કારણ કે આ અધ્યાયની શરૂઆત કેમ થઈ? આપણે જોયું ને આગળનો શ્લોક, મદ ગતેન અંતરાત્મના, તમારું સતત ચિંતન કેવી રીતના હું કરી શકું? અર્જુન કહે છે ભગવાન હું તમને સતત કેવી રીતના યાદ કરું? તો ભગવાન હવે કહે છે અર્જુન, જયારે પાણી પીએ છે એમાં જે સ્વાદ આવે છે ને એ પણ મારા કારણે છે. ઠાકોરજી તરત દેખાય એટલા માટે ભગવાનના ભક્ત પાણીનો ગ્લાસ હાથમાં લે, તરત માથે ચડાવે, જય હો. બરાબર. ભગવાનનું ચરણામૃત સમજીને જ પીવે. ભગવાનને તરત માનસિક ભોગ લગાડી દે ઓન ધ સ્પોટ, જ્યાં પણ હોય ત્યાં. બરાબર. તો પાણીનો સ્વાદ કૃષ્ણ છે, સૂર્ય ચંદ્રનો પ્રકાશ. પાણીનો સ્વાદ તો એને ખબર પડે કે જેને નિર્જલા કરી હોય અને બીજા દિવસે સવારમાં જયારે પાણીનો ગ્લાસ એને આપવામાં આવે પછી ખબર પડે કે શું સ્વાદ છે. એમ ભગવાનનો સ્વાદ એને ખબર પડે કે જેને નિર્જલા કરી હોય. નિર્જલા એટલે એ ભગવાનને પામવા માટેની તૃષ્ણા અંદર જયારે જાગે તમને, બરાબર, એ વિરહ જયારે લાગે ત્યારે તમને કૃષ્ણના દર્શન થાય. બરાબર. ત્યારે તમને ખબર પડે. બાકી તો ભગવાન સામેથી આવીને જતા રહીએ. ભગવાન બધી જગ્યાએ છે, ક્યાં આપણને દેખાય છે? બરાબર. સર્વવ્યાપી છે. પણ એ તૃષ્ણા આપણને જયારે જાગૃત થશે ને ત્યારે ભગવાન મૂર્તિમન સ્વરૂપે સામે આવીને ઉભા રહેશે. જેવી રીતના સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામીની સામે ઉભા રહ્યા છે. બરાબર. તો સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ જયારે આપણે ઘરની બહાર નીકળીએ, મંદિરમાં તો ભગવાનના દર્શન થાય જ છે, જોઈએ જ છીએ. ઘરની બહાર નીકળીએ, સૂર્યને જોઈએ, તરત ભગવાન યાદ આવવા જોઈએ. રાત્રે ચંદ્ર જોઈએ, તરત ભગવાન યાદ આવવા જોઈએ. ઘણા બધા કહે છે કે વેદોમાં ભગવાન નથી. ભગવાન કહે છે પ્રણવ સર્વ વેદેષુ, બધા વેદોની અંદર, બધા મંત્રોની અંદર જે ઓમ જે છે ને, પ્રણવ, એ હું છું. અને ઓમ વગર કોઈ પણ વેદ મંત્રની શરૂઆત ના થાય. બરાબર. તો વેદના એક એક મંત્રમાં કૃષ્ણ છે. આકાશમાં હું શબ્દ છું. આકાશમાં હું શબ્દ છું. આ એક જે શક્તિ જે રહી ને ભગવાનની, આકાશમાં શબ્દ વાળી, ભગવાન જો આ ખાલી બંધ કરી દે ને, ખાલી આ એક બંધ કરી દે ને, તો આ ભૌતિક જગતની બધી વ્યવસ્થા ખોરવાઈ જાય. તમને ખબર છે? આકાશમાં શબ્દ એટલે આ જે કઈ વાઇબ્રેશન હું અહીંયા બોલું છું ને તમને સંભળાય છે. શું કામ સંભળાય છે? કે આ આકાશ જે તત્વ જે છે એ મારા ધ્વનિને તમારે ત્યાં વાઇબ્રેશન તરંગો સ્વરૂપે પહોંચાડે છે. અહીંથી આપણે સેટેલાઇટમાં જે કઈ મેસેજ મોકલીએ છીએ, સેટેલાઇટ થી અહીંયા મેસેજ આવે છે, રેડિયો થી મેસેજ, આપણું ટીવી, આપણા મોબાઈલ, આપણું કોમ્પ્યુટર, આપણા ઇન્ટરનેટ, આપણા સેટેલાઇટ, સાયન્સના બધા ઇન્સ્ટ્રુમેન્ટ બધા જ બંધ થઈ જાય જો ભગવાનની આ એક શક્તિ ભગવાન પાછી લઈ લે, આકાશમાં શબ્દ વાળી. બરાબર. તથા મનુષ્યોમાં હું સામર્થ્ય. બરાબર. કોઈ એમ કે હું બહુ બળવાન છું, ડોક્ટર છું, એન્જિનિયર છું, કલેક્ટર છું, બરાબર, ક્રિકેટર છું, પણ સર આ બધું સામર્થ્ય મારા કૃષ્ણના કારણે છે તમારી પાસે. મારા ભગવાને તમને સામર્થ્ય આપ્યું છે એટલે તમારી પાસે છે. બરાબર. એટલે ઘમંડ આવે તો આ વાંચવું, પૌરુષમ નૃષુ. બરાબર. ભગવાન નિરાકાર નથી, ભગવાન સાકાર સ્વરૂપે છે. હું પૃથ્વીની આદ્ય સુગંધ છું. પૃથ્વીની આદ્ય સુગંધ. સુગંધ ક્યારે અનુભવી છે કોઈ? પૃથ્વીની સુગંધ ક્યારે આવે? પૃથ્વીની સુગંધ ક્યારે આવે? પહેલો વરસાદ આવે વરસાદ પડે, વરસાદ પડે ત્યારે ધરતી પેલો માતા વરસાદ માટે. આવે ને ત્યારે સુગંધ આવે. કેટલી મીઠી સુગંધ હોય. આ સિટીમાં ના મહેસૂસ થાય, ગામડામાં જવું પડે એના માટે. સિટીમાં તો આપણે ડામરના રોડ કરી નાખ્યા, સુગંધ આવે ક્યાંથી? કચરાના ઢગલા કરી દીધા છે આપણે. બરાબર. પણ આજે પણ ગામડામાં જાવ એ સુગંધ આવે. બરાબર. તો પૃથ્વીની એ આદિ સુગંધ છે, ઇન્ટરનલ જે, બરાબર, સ્મેલ જે છે. અને એ આદ્ય સુગંધ એટલા માટે કીધી છે કે એ સુગંધથી બીજી બધી જ સુગંધનું અસ્તિત્વ પ્રગટ થાય છે. ગુલાબને વાવો અને ગુલાબમાં જે સુગંધ આવે છે એ પૃથ્વીની આદ્ય સુગંધ એમાં કન્વર્ટ થાય છે. બરાબર. ચંદનમાં ચંદનની સુગંધ આવે, ચમેલીમાં ચમેલીની સુગંધ આવે, એમાંથી અલગ પ્રકારના અંતર બને, સ્પ્રે બને, પરફ્યુમ બને. આદ્ય સુગંધ પૃથ્વીની છે, ભગવાન આપે છે. એમાંથી જ બાકીની બધી સુગંધ આવે છે. અગ્નિની ઉષ્ણતા. બરાબર. અગ્નિ વિના તમે શું કરી શકો આ જગતની અંદર? ખાવાનું ના બની શકે, કારખાના ના ચાલી શકે, ઉદ્યોગો ના ચાલી શકે, મોટા મોટા મિલ, મશીનરી, તમારી કાર, તમારો, બરાબર, મોટરસાયકલ,
કોઈ પણ વસ્તુ અગ્નિ વગર ચાલી શકે નહીં. અરે અગ્નિ વગર તમે પચાવી પણ ના શકો. ભગવાનની શક્તિ છે. જીવ માત્રનું જીવન, અરે જિંદગી જ કૃષ્ણ છે. પંચમહાભૂત તો કૃષ્ણએ આપ્યા છે. પંચમહાભૂત ના હોય તો, મન બુદ્ધિ અહંકાર ના આપ્યા હોત તો, બરાબર, જિંદગી જ કૃષ્ણ છે. જે આ શરીરની જે સમય મર્યાદા છે કૃષ્ણ છે. તથા તપસ્વીઓનું તપ. ઘણા બધા એમ કે હું બહુ મોટો તપસ્વી છું, હું સિદ્ધિ છું. આપણે તો નિર્જલા એકાદશી કરી શકીએ. નિર્જલા કરી હોય તો આખા દિવસમાં 5 જણાને મારે નિર્જલા છે આજે, મારે નિર્જલા છે આજે, મારે નિર્જલા છે આજે, એનો ઘમંડ આવી જાય. અરે ભાઈ, એ નિર્જલા તું કરી શકતો હોય તો એ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા છે, ભગવાનની દયા છે. બરાબર, ગરમી સહન કરી શકીએ, ઠંડી સહન કરી શકીએ, ભગવાનની એક કૃપા છે. આ હંમેશા યાદ રાખવાનું, જેથી આપણને ઘમંડ ના આવે. પૃથાપુત્ર જાણી લે કે સર્વ જીવોનું હું આદિ બીજ છું. બીજમ મામ સર્વભૂતાનામ વિદ્ધિ પાર્થ સનાતનમ. બરાબર, બધા જ જીવોની આ વાત છે. બ્રહ્માજી થી લઈ દેવી દેવતાઓથી લઈ અને બધા જ કીડીથી લઈ અને મનુષ્યથી લઈને બધાના અલ્ટિમેટ પિતા કોણ? અહમ બીજ પ્રદહ પિતા. નોટ ઓનલી ફોર હિન્દુ, ભારતીય, નોટ ઓનલી ફોર જસ્ટ મેન, હ્યુમન. ખાલી માણસો માટે નહીં, હિન્દુ મુસ્લિમ માટે નહીં, બધા જ કૃષ્ણના બાળકો છે. ચર હોય કે અચર હોય, 84 લાખ યોની. બધા જ કોના બાળકો છે? બધાનું મૂળ કોણ છે? કૃષ્ણ. બરાબર, બુદ્ધિમાનોની બુદ્ધિ, બુદ્ધિ વગર શું કરી શકાય? બુદ્ધિમાનોની બુદ્ધિ ભગવાન કે હું છે. એટલે ક્યારેક બહુ બુદ્ધિ આવી જાય અને બહુ ડાહ પણ આવી જાય તોય ભગવાનને યાદ કરવા કે નહીં, આ તો મારા કૃષ્ણના કારણે છે. મારી પાસે થોડું કઈ જ્ઞાન છે, આપણે કઈ બોલી શકીએ છીએ, આપણી પાસે થોડી તર્ક શક્તિ છે, તો કોના કારણે છે? કૃષ્ણના કારણે. બાકી ઘમંડ આવી ગયું હોય તો તૂટી જાય. હિરણ્યકશિપુ હોય કે પછી એ રાવણ હોય, બરાબર, એનું ઘમંડ તૂટી જાય. હિરણ્યકશિપુને એવું હતું ને કે હું બહુ બુદ્ધિશાળી છું ને, બ્રહ્માજીને પ્રસન્ન કરીને. લેવલ 1 માં આપણે પ્રસંગ લઈએ છીએ ને, દિવસે ના મરું, રાત્રે ના મરું, 84 લાખ યોનીમાં નામ. ભગવાન કે કાંઈ નહીં બેટા, એ બધું મારા માટે કઈ નવીન નથી. આ બધી વસ્તુથી હું પરે છું. બ્રહ્માજીએ જે કઈ સૃષ્ટિ બનાવી હોય 84 લાખ યોની, હું એનાથી પરે છું. હું 84 લાખ ને માથે એક બનીને આવીશ. જે બ્રહ્માજીના લેપટોપમાં એ ડાટા એને નહીં મળે. બરાબર, હું 84 લાખ યોનીમાં નહીં આવું ને. 12 મહિનામાં નહીં તો હું 13મો મહિનો હું બનાવીશ, કારણ કે હું કાલ છું. બરાબર, ભગવાન પોતે, બરાબર, સ્વયં ભગવાન નરહરિ નરસિંહદેવ ભગવાન બનીને આવે છે. તો ભગવાન બુદ્ધિશાળીઓમાં બુદ્ધિઓના બાપ છે. રાવણને પણ એવું હતું કે નહીં, દેવોથી ના મરું, ગંધર્વોથી ના મરું, યક્ષોથી ના મરું. બરાબર, લોજી બધું કવર કરી લીધું, બધું કવર. માણસ નહીં કે માણસ તો હું છે, તુચ્છ છે કે વાંદરા. અરે ભાઈ, તો તુચ્છ છે, એ મારું શું બગાડી શકતા હતા? રાવણને એવું હતું. ભગવાન મનુષ્ય સ્વરૂપે માનવ લીલા કરવા આવ્યા, પ્રભુ રામચંદ્રજી, અને વાનરની સેના લઈને આવ્યા. બરાબર ને, ધ્વંસ કરી નાખ્યું રાવણનું સામ્રાજ્ય ને રાવણને પોતાને પણ. બરાબર ને, બુદ્ધિ. પછી શક્તિશાળી પુરુષોનું હું તેજ છું. બરાબર, ઘણા બધા એવા કહેવાય તેજસ્વી, શક્તિશાળી હોય, બાહુબલી હોય, બળવાન હોય, તો એ ભગવાન શ્રી કૃષ્ણના કારણે છે. હું બળવાનોનું કામ વાસના રહિતનું બળ છું. જો અહીં ચોખવટ પાડવામાં આવી છે, બલમ બલવતામ ચહમ કામ રાગ વિવર્જિતમ. ઘણા બધા બળવાન તો હોય, બરાબર, પણ બળ ખોટી જગ્યાએ વાપરે. કેવી જગ્યાએ વાપરે? નાના માણસોને હેરાન કરવા માટે. બળ વાપરે કેવી જગ્યાએ? બરાબર, માતાજીઓને હેરાન કરવા માટે, રેપ બલાત્કાર કરવા માટે, રેપ કરવા માટે, ચોરી કરવા માટે. તો ભગવાન કહે છે આ બળ હું નથી. હું તો એવું બળ જો છું, એ બળ મને રિપ્રેઝન્ટ કરે છે, જે કામ વાસના રહિતનું જે બળ છે, સ્પેસિફાઈ કરે છે. બરાબર, તો બળનું ઘમંડ હોય, ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધ ના હોય એવું જાતીય જીવન. જાતીય જીવન પણ જો ભગવાન રિપ્રેઝન્ટ કરે છે. પતિ પત્નીના જે સંબંધો જે છે, બરાબર, જાતીય જીવન એ પણ ભગવાન રિપ્રેઝન્ટ કરે છે. ભગવાનની એ શક્તિ છે. ભગવાનની શક્તિ થકી જ આગળ સંતાન ઉત્પત્તિ થઈ શકે છે. બરાબર, તો જાતીય જીવન ધર્મ વિરુદ્ધ ના હોય તેવું, માત્ર સંતાન પ્રાપ્તિ માટેનું જે જાતીય જીવન છે ને, એ ધર્મથી વિરુદ્ધ ના કહેવાય. બાકી જે ભોગ માટે જે જાતીય જીવન જીવવામાં આવે છે, જેને આજે હનીમૂન કલ્ચર તરીકે ઓળખવામાં આવે છે, બરાબર, એ બરાબર ભગવાન એ રિપ્રેઝન્ટ નથી કરતા. બરાબર ને, આજકાલ તો હનીમૂન, પહેલા તો કેવું હતું કે ગર્ભાધાન યજ્ઞ થતો, ગર્ભાધાન સંસ્કાર થતા. બરાબર, સંતો મહંતોના આશીર્વાદ લેવામાં આવતા, મહાત્માના આશીર્વાદ લેવામાં આવતા, પ્રાર્થના કરવામાં આવતી, અને આયુર્વેદ પ્રમાણે ગર્ભાધાન સંસ્કાર કરીને યજ્ઞ કરી અને સંતાન પ્રાપ્તિ માટે આહવાન કરવામાં આવતું. ત્યારે ઉચ્ચ પ્રકારની આત્મા ત્યારે પ્રગટ થતી. બરાબર,
અને ત્યારે ભગવાનના મહાન સંતો, બરાબર, મહંતો, પરાક્રમીઓ, વીર આ ધરતી ઉપર પ્રગટ થતા. આજે હનીમૂન કલ્ચર ચાલે છે, બરાબર. આજ કોઈના આશીર્વાદ લેવામાં આવતા નથી. ખાલી ફન, ખાલી એન્જોયમેન્ટ માટે જાતીય સંબંધ બાંધવામાં આવે છે, અને જેના કારણે પછી હવે આત્મા પ્રગટ થાય, બરાબર, તો એ તો શું એમાં પ્રગટ થવાનું છે? પછી આત્મા મોટી થાય અને પછી આપણે એમ કે કોના ઉપર તું ગયો છો, ભૂત જેવો છે તું. તો ખરેખર ભૂત જેવા જ આવે. તમે જે કામ કર્યા છે અને પછી આજે પ્રગટ થવાનો એ ભૂત જ પ્રગટ થાય, એ પ્રેત જ પ્રગટ થાય. આત્માઓ બધી ફરતી હોય છે. એકચ્યુઅલી બહુ સૂક્ષ્મ સાયન્સ છે ગરુડ પુરાણ પ્રમાણે. એકચ્યુઅલી ગર્ભાધાન સંસ્કાર શું કામ કરવામાં આવતા હતા? કારણ કે બધી આત્માઓ જે સૂક્ષ્મ સ્વરૂપે જે ફરી રહી છે, અને એમાં જેને જેને શરીર આપી શકાય એવી વ્યવસ્થા અરિયમા દ્વારા જયારે કરવામાં આવે છે, તો ક્યાં કઈ આત્માને મોકલવી, આનું જે ડિસિઝન છે એ તમારા ઉપર જ છે. એકચ્યુઅલી કે તમે કઈ ચેતના સાથે આત્માનું આહવાન કરો છો, જાતીય જીવન જીવો છો, બરાબર, એ મુજબ એ આત્મા ત્યાં પ્રગટ થાય છે, બરાબર. પછી તો ભૂત પ્રેત જ આપણે અહીંયા પ્રગટ થવાના છે. મોટા થાય આપણે એમ કે કોના ઉપર ગયો છો, એ ભૂત પ્રેત જ હોય, બરાબર. તો આ યાદ રાખવું પડે કે આ જે બળ છે ધર્મના સિદ્ધાંતો વિરુદ્ધનું જે જાતીય જીવન છે એ ભગવાન રિપ્રેઝન્ટ કરે છે. ભગવાન કે તું જાણી લે ને કે સર્વ ભાવ સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, બધું મારાથી પ્રગટ થયું છે. અને એક રીતે હું કહું તો સર્વ કાંઈ હું છું. ભગવાન કે હું બધું જ છું, કારણ કે બધું જ મારામાંથી આવ્યું છે, બરાબર. પરંતુ હું સ્વતંત્ર છું. હવે એનો મતલબ એવો નથી કે આ બધું મેં બનાવ્યું છે તો હવે એનું મેનેજ કરવામાં હું થાકી જાઉં છું, સવારથી સાંજ એમાં લોટપોટ, બરાબર. અને પછી એમાં જે કઈ કર્મના ફળ મળે એનું બંધન મારે થાય. સૃષ્ટિનું સર્જન કર્યું, કેટલા બધાનો વિનાશ કરવો પડ્યો, તેનું પાપે કૃષ્ણને લાગે, બરાબર. કોઈ પુણ્ય કરે તો એનું ફળ કૃષ્ણને લાગે ના. ભગવાન કે હું સ્વતંત્ર છું. સત્વગુણ, રજોગુણ, તમોગુણ થી કાંઈ જે પણ ઉત્પન્ન થતું હું સ્વતંત્ર છું. ભૌતિક પ્રકૃતિના ગુણો એટલે કે માયા દેવી જે છે મારે આધીન છે, હું એને આધીન નથી. તો ભગવાનને કોઈ પણ પ્રકારના શ્રાપ, કોઈ પણ પ્રકારના વરદાન ભગવાનને કોઈ લાગતા નથી. હું ફરીથી તમને સમજાવું છું, બરાબર. આગળ 13 થી લઈને જે 13 ને 14 શ્લોક છે, 3 ગુણો કૃષ્ણ દ્વારા નિયંત્રિત થાય છે, તેથી આપણે એમાં શરણાગતિ લેવી જોઈએ. તો 3 ગુણો સત્વગુણ, રજોગુણ, તમોગુણ થી મોહ પામેલું આ જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. શું કામ આપણે ભગવાનને નથી જાણતા? કારણ કે આપણા અને ભગવાનની વચ્ચે 4 પડદા છે. કેટલા? 4. સૌથી પહેલો પડદો કયો? તમોગુણ. બીજો પડદો કયો? રજોગુણ. ત્રીજો પડદો કયો? સત્વગુણ. અને ચોથો પડદો કયો? યોગ માયા. યોગ માયા, બરાબર. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. એટલે જ્યારે કોઈ વ્યક્તિ સત્વગુણ, રજોગુણ, તમોગુણ એને પાર ઘણી વખત થાય, એ લેવલનું જીવન જીવે, બરાબર, તોય ઘણીવાર ભગવાનના દર્શન ના થાય, નિરાકાર બ્રહ્મના દર્શન થાય, એ યોગ માયાનો પડદો છે, બરાબર. પણ જ્યારે યોગ માયાનો પડદો માત્ર ભગવાનના ભક્તો માટે જ ખુલે છે, યોગ માયા સમાવૃત. આગળ એ શ્લોક પણ આવશે, બરાબર, 7.22 ઓકે. તો માયા દેવી છે ભગવાનને આધીન છે, ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી. આ મારી દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેઓ મને શરણાગત થાય છે સરળતા દેવીએ સામ ગુણમયી મમ માયા દુરતા મામેવે પ્રપદ્યતે માયા મેતામ તરંતી તે. માયાથી તમારે પાર જવું છે તો ભગવાનના શરણે જવું પડશે. ભગવદ ગીતા ખોલો, 7મો અધ્યાય, 7મો શ્લોક, અને એનો ભાવાર્થ વાંચો, એન્ડ્રેસ કરો. ચાલો 7.7. 3 થી 4 મિનિટનો સમય છે આપણી પાસે, બરાબર. ફટાફટ એન્ડ્રેસ કરો. ચાલો ઉર્મિલા માતાજીથી સ્ટાર્ટ કરો. નથી રેડી? ચાલો હરે કૃષ્ણ પ્રભુજી. વાંચો. ભાવાર્થ શ્રીલા પ્રભુપાદ કી જય. પરમ સત્ય સાકાર છે કે નિરાકાર એ બાબતમાં સામાન્ય રીતે વિવાદ ચાલ્યા કરે છે. જ્યાં સુધી ભગવદ ગીતાનો સંબંધ છે ત્યાં સુધી પરમ સત્ય તો ભગવાન શ્રી કૃષ્ણ છે, અને ડગલે ને પગલે આ વિશે સમર્થન થયું છે. ખાસ કરીને આ શ્લોકમાં એમ ભારપૂર્વક દર્શાવ્યું છે કે પરમ સત્ય એ એક વ્યક્તિ છે, ભગવાન જ પરમ સત્ય અર્થાત પરબ્રહ્મ છે. એ વિશે બ્રહ્મ સંહિતામાં પણ સમર્થન થયું છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અર્થાત પરમ સત્ય પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ છે, અને તેઓ જ આદ્ય ભગવાન છે.
ભગવાન સર્વ આનંદના ભંડાર, ગોવિંદ અને પૂર્ણ આનંદ તથા જ્ઞાનના સનાતન સ્વરૂપ છે. આ બધા પ્રમાણ નિર્વિવાદ રૂપે સાબિત કરે છે કે પરમ સત્ય પરમ પુરુષ છે કે જે સર્વ કારણોના કારણ છે. હરે પરંતુ કૃષ્ણ, હરે કૃષ્ણ. બરાબર. તો સાકાર નિરાકારનો વિવાદ ચાલે છે, પણ ભગવદ ગીતા જો કોઈ બરાબર વાંચી લે તો ખબર પડી જાય પરમ સત્ય કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ. બરાબર. એકદમ સરસ શ્લોકના રેફરન્સ સાથે અને તમને ને મને સમજાય એવી સરસ ભાષામાં પ્રભુપાદ લખે છે. આગળ વાંચો. દીપ્તિ પટ માતાજી વાંચો. પરંતુ નિર્વિશેષવાદી થી વાંચો. હરે કૃષ્ણ. પરંતુ નિર્વિશેષવાદી શ્વેતા સ્વત ઉપનિષદના વૈદિક મંત્રના આધારે દલીલ કરે છે. તતો યદુત્તરતરમ તદરૂપ મનામયમ ય એતદ વિદ્યુત મૃતાસ્તે ભવંત્ય ખેતરે દુઃખમેવા પિયંતી. ભૌતિક જગતમાં બ્રહ્માંડના આદ્ય જીવાતના બ્રહ્માને દેવો, મનુષ્ય તથા નિમ્ન પ્રાણીઓમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ બ્રહ્માથી પર એક ઇન્દ્રિયાતીત બ્રહ્મ છે, જેનું કોઈ ભૌતિક સ્વરૂપ નથી અને જે સમગ્ર ભૌતિક સંસર્ગ દોષથી રહિત છે. જે મનુષ્ય તેને જાણવા પામે છે તે પણ દિવ્ય થાય છે, પરંતુ જેઓ તેમને જાણતા નથી તેઓ આ ભૌતિક જગતના સંતાપ ભોગવ્યા કરે છે. નિર્વિશેષવાદી અરૂપમ શબ્દ પર વિશેષ ભાર મૂકે છે, પરંતુ આ અરૂપમ શબ્દ નિરાકાર નથી. આ દિવ્ય સચ્ચિદાનંદમય સ્વરૂપનો સૂચક છે, જે અંગે બ્રહ્મ સંહિતામાં ઉપર મુજબનું વર્ણન થયું છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. એટલે નિરાકારવાદીઓ જે છે એ ભગવાન નિરાકાર છે એવું ઉપનિષદો એ લોકો વાંચે. શ્વેતાસર ઉપનિષદમાંથી એક શ્લોક લઈને આવે છે. તતો યદુત્તરતરમ તદ અરૂપમ મનામયમ, તદ અરૂપમ મનામયમ. એમાંથી જે અરૂપ શબ્દ છે પકડી લીધો છે કોને? નિર્વિશેષવાદીઓએ, કે ભગવાનનું કોઈ સ્વરૂપ નથી. ભગવાન કેવા છે? નિરાકાર છે. આવા શ્લોક હવે વિચાર કરો કે આ ઉપનિષદનો શ્લોક તમને મને તો બોલતાય નથી આવડતો હરખી રીતના. આપણે ક્યાં ઉપનિષદ વાંચવા જવાના? ક્યાં ઉપનિષદો વાંચીને આપણે સમજી શકવાના હતા? બરાબર. અને જે લોકો વાંચી અને જેને સંસ્કૃત આવડ્યું એને પણ અર્થ આવો કર્યો છે. હવે જો એ ઉપર જે 3.10 શ્વેતાસર ઉપનિષદનો જે શ્લોક જે છે એમાં અરૂપમ શબ્દ લઈ નિરાકારવાદી એમ કે છે ભગવાન નિરાકાર છે. હવે એ જ શ્લોકનું ખંડન પ્રભુપાદ એ જ ઉપનિષદ શ્વેતાસર ઉપનિષદમાં એનું ખંડન કરાવશે. વાંચો હવે આગળ. શ્વેતાસર ઉપનિષદ 3.89. શ્વેની માતાજી રેડી છો? હાથમાં બુક હોવી જોઈએ રેડી કમ્પ્લીટ. ટાઈમ વેસ્ટ નહીં જરાય. ચાલો વાંચો. યસ્માત પરમ નામ ના પરમસ્તિ કિંચિત યસ્માન્નાનો જ્યાયો અસ્તિ કિંચિત વૃક્ષ ઇવ સ્તબ્ધો દિતિ તિષ્ઠત્યેત્સ તેનેદં પૂર્ણ પુરુષેણ સર્વં. અંધકારની સર્વ ભૌતિક કલ્પનાઓથી પર એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને હું જાણું છું. તેમને જાણકાર મનુષ્ય જન્મ તથા મરણના બંધનને ઓળંગી શકે છે. તે પરમેશ્વરના આ જ્ઞાન સિવાય મોક્ષનું અન્ય કોઈ સાધન નથી. તે પૂર્ણ પુરુષોત્તમની શ્રેષ્ઠ અન્ય કોઈ સત્ય નથી, કારણ કે તેઓ સર્વશ્રેષ્ઠ છે. તેઓ સૂક્ષ્મથી પણ સૂક્ષ્મતમ છે અને મહાનથી પણ મહાનતમ છે. તેઓ એક મુક્ત વૃક્ષની જેમ સ્થિત છે અને દિવ્ય આકાશને પ્રકાશિત કરે છે. જેવી રીતે વૃક્ષ તેના મૂળ ફેલાવે છે તેમ તેઓ પણ પોતાની વિસ્તૃત શક્તિનો પ્રસાર કરે છે. આ શ્લોકમાંથી નિષ્કર્ષ નીકળે છે કે પરમ સત્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ છે, જેઓ પોતાની ભૌતિક તેમજ આધ્યાત્મિક શક્તિઓ દ્વારા સર્વવ્યાપક છે. પ્રભુપાદ કી જય. બસ એટલું જ વાંચવાનું. તો અહીંયા જ્યારે નિરાકારવાદીઓ એમ કે છે કે ભગવાન નિરાકાર છે તો એ કયા શ્લોકના આધારે કહે છે? તો કે શ્વેતાસર ઉપનિષદ 3.10. બરાબર. તો પ્રભુપાદ એ શ્લોક અહીંયા લાવ્યા અને એ શ્લોકનું ખંડન એ જ ઉપનિષદ શ્વેતાસર ઉપનિષદ 3.89 થી એનું ખંડન કર્યું. કારણ કે એ 8-9 વાળો જે શ્લોક છે ચાલુ ક્યાંથી થાય છે? વેદા અહમેતમ પુરુષમ મહાત્મ અને પાછું પૂર્ણ ક્યાં થાય છે? તેને દમ પૂર્ણ પુરુષેણ સર્વમ. અહીંયા વાત થાય છે પૂર્ણ પુરુષેણ સર્વમ. વેદો જેને આપ્યા એ કોણ આપનાર છે? બ્રહ્માજી. ભગવાને બ્રહ્માજીના હૃદયમાં આપ્યા. તો આ પુરુષ એ કોણ છે? પુરુષ તો બ્રહ્માજી પોતે તો કહે છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ
અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. આ એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની વાત થઈ છે, અને એ પુરુષ છે, નિરાકાર નથી. બરાબર. તો અહીંયા શ્રીલ પ્રભુપાદજી આ શ્લોકને સરસ નિરાકાર છે કે સાકાર સમજાવવા માટે નિરાકારવાદીઓ જે શ્લોક કોટ કરે એનો ક્રોસ શ્લોક આપણને આપી અને આપણને આપણા આધ્યાત્મિક ગુરુ સમજાવી રહ્યા છે. ભગવાન કેવા છે? સાકાર છે. દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ લલિત સ્વરૂપ ઓરિજિનલ સ્વરૂપ છે. વાંછા કલ્પતરૂભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.